બિઝનેસ એથિક્સ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ. બહુ જ મહત્વનો આજે વિષય બની ગયો છે. તમે સૌ પણ જાણો છો આ સત્યમ અસત્યમ બધું. હવે સત્યમ જો અસત્યમ કરતું હોય તો અસત્યમ શું કરશે? નામ સત્યમ સંસ્થાનું, અને એના સીઈઓ હજી તો ધીરે ધીરે બહાર પડી રહ્યું છે. હજી આખું બહાર નથી પડ્યું, કોકડું તો હજી ગૂંચવાતું થાય છે. હવે એણે આટલું શું કર્યું છે હજી આપણને ખબર નથી. પણ જો સત્યમના નામની સંસ્થા આવું કરતી હોય તો જે સત્યમ નથી એ લોકો શું કરતા હશે? અને આવું તો કેટલું બધું થાય છે. કેટલી બધી જગ્યાએ આ અનએથિકલ પ્રેક્ટિસીસ ચાલે છે. 16મી એપ્રિલ 2003 રોજ હું રાષ્ટ્રપતિ ભવનમાં હતો. ડોક્ટર એપીજે અબ્દુલ કલામને મળવા ગયો હતો. અમે લોકો એક વિડીયો સીડી બનાવી હતી. 13મી ફેબ્રુઆરી 2002 રોજ અમે લોકોએ જે સ્કૂલનું ઉદ્ઘાટન કર્યું, જે હમણાં જે સાંભળ્યું, ભૂકંપ રાહત કાર્યના ભાગરૂપે રામકૃષ્ણ મિશન દ્વારા 20 કરોડ રૂપિયાના ખર્ચે 81 શાળાઓ બનાવવામાં આવી અને 6 વસાહત બનાવી. એમાંની 3 વસાહત અને 37 શાળા અમે પોરબંદર જિલ્લામાં કરી. એમાંની એક શાળાનું ઉદ્ઘાટન કરવા ડોક્ટર કલામ આવ્યા હતા. ત્યારે પ્રેસિડેન્ટ નહોતા બન્યા, ભારત રત્ન ડોક્ટર કલામ. 13મી ફેબ્રુઆરી 2002 રોજ એ આવ્યા અને એમણે બહુ સરસ ઉદ્બોધન કર્યું 3000 યુવાનોને. એની અમે વિડીયો સીડી બનાવી હતી. એની વિસ્તૃત ચર્ચાની વાત અત્યારે મારી પાસે સમય નથી, પણ એ ત્યારથી પછી એમને હું વિડીયો સીડી ગયો, એમને વિડીયો સીડી આપી. એના પછી અમારે ઘણી વાતચીત એમાં મેં કહીશું, ડોક્ટર કલામ, આઈ વિલ ટેલ યુ વન થિંગ, કે તમે ભારતને મહાન બનાવવા માંગો છો, 2020 સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવા માંગો છો. બહુ સુંદર વાત છે. સ્વામી વિવેકાનંદ પણ ભારતને મહાન બનાવવા માંગતા હતા. એમણે કહ્યું હતું કે ઇન્ડિયા શેલ કોન્કર ધ હોલ વર્લ્ડ બાય સ્પિરિચ્યુઅલ પાવર. ભારત સમસ્ત વિશ્વ પર વિજય પ્રાપ્ત કરશે પોતાની આધ્યાત્મિક શક્તિ દ્વારા. અને ભારત એટલું મહાન બનશે કે એની પ્રાચીન મહિમા મ્લાન થઈ જશે. તો અમે પણ સ્વામી વિવેકાનંદના સ્વપ્નને સાકાર કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ. પણ હું તમને એક વાત કહી દઉં, તમે વર્લ્ડ બેંકમાંથી ગમે એટલો પૈસા લાવશો, પંચવર્ષીય યોજનામાં નાખશો અને જીડીપી ગ્રોથ પણ તમે વધારશો, પણ આપણા દેશના ગરીબોની ગરીબી દૂર નહીં થાય. વાય સ્વામીજી, વાય? ઉભા થઈ ગયા. વાય? મેં કીધું, ફોર ધ સિમ્પલ રીઝન, ધ ફોર્મર પ્રાઇમ મિનિસ્ટર સેડ, if you put 1 rupee into the 5-year plan, only 15 paisa comes to the grassroots level persons in the villages for whom these development programs have been made. I am afraid even 5 paisa is coming or not now. પહેલાના પ્રધાનમંત્રી કહ્યું કે 1 રૂપિયો તમે નાખો પંચવર્ષીય યોજનામાં તો એ ઉપરથી નીચે નેતાઓ થોડુંક નાખે, થોડુંક કમિશન કાપે, વળી ડીડીઓ, વળી બીડીઓ અને વળી કર્મચારી, આ બધા સરકારી ઓફિસર, બેંક ઓફિસ, આ બધું કરતા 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 એ માંડ 15 પૈસા વધે. આવું તો કેટલા વર્ષો પહેલા કહ્યું. હવે મારા ખ્યાલથી 5 પૈસા નહીં વધતા. અને જ્યાં સુધીમાં પેલા ખેડૂત પાસે આવે ત્યાં સુધી ખેડૂત આત્મહત્યા કરી લીધી. એટલો ભ્રષ્ટાચાર એટલો બધો વ્યાપ્ત છે. અનએથિકલ પ્રેક્ટિસીસ એટલી બધી છે, બધા લેવલમાં છે. ફક્ત બિઝનેસમાં છે એટલું નહીં, ગવર્મેન્ટ ઓફિસીસમાં, બેંક્સમાં, દરેક જગ્યાએ. નોટ ઓનલી ઇન ઇન્ડિયા, સો મેની પ્લેસીસ. બટ ઓફકોર્સ ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ નામની સંસ્થાએ સર્વે કર્યો કયા દેશ મહાન 10 કયા મહાન 10 દેશો છે કે જ્યાં સૌથી વધારે ભ્રષ્ટાચાર થાય છે. અને આ 10 દેશોની યાદીમાં એક દેશનું નામ છે મેરા ભારત મહાન. 10 ટોપ મોસ્ટ કન્ટ્રીઝ વેર કરપ્શન ઇઝ મેક્સિમમ, અનએથિકલ પ્રેક્ટિસીસ, ભ્રષ્ટાચાર, આ બધું છે. આ ભ્રષ્ટાચાર આટલો બધો છે. પછી ડોક્ટર કલામે કહ્યું, સ્વામીજી, વોટ ઇઝ ધ સોલ્યુશન? મેં કહ્યું, only one solution. What we should have done on 15th August 1947, we should do it now. What is that? Swami Vivekananda said, education, education, education alone is the panacea for all our evils. શિક્ષણ, શિક્ષણ, શિક્ષણ. આપણી બધી સમસ્યાનું એકમાત્ર સમાધાન શિક્ષણ. પણ કેવી જાતનું શિક્ષણ? વોટ ટાઈપ ઓફ એજ્યુકેશન? અત્યારે પ્રેઝન્ટ સિસ્ટમ ઓફ એજ્યુકેશન નહીં. સ્વામી વિવેકાનંદ સેડ, આઈ વોન્ટ મેન મેકિંગ એજ્યુકેશન, કેરેક્ટર બિલ્ડિંગ એજ્યુકેશન. મારે મનુષ્ય નિર્માણકારી શિક્ષણ આપણે જોઈએ અને ચરિત્ર નિર્માણ વાળું શિક્ષણ જોઈએ. અને હું મજાકમાં ક્યારેક કહું છું, વોટ વી આર ગિવિંગ ઇઝ ડેમન મેકિંગ એજ્યુકેશન, રાક્ષસ નિર્માણકારી શિક્ષણ, ટેરરિસ્ટ મેકિંગ એજ્યુકેશન. દેટ ઇઝ વોટ વી આર ગિવિંગ. આ ટેરરિસ્ટ બધા આપણી સ્કૂલ કોલેજમાં ભણેલા, અહીંયા જ શીખા છે કેવી રીતે બોમ્બ બનાવવું. આ બધા ટેરરિસ્ટ સિરિયસ બોમ્બ બ્લાસ્ટ કરે છે, એન્જિનિયર ને બધું અહીંયા ભણેલા છે, આપણી શૈક્ષણિક સંસ્થામાં ભણેલા છે. એટલે આ શૈક્ષણિક સંસ્થા, એટલા માટે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું એજ્યુકેશન, પણ મેન મેકિંગ કેરેક્ટર બિલ્ડિંગ એજ્યુકેશન. અને પછી મેં ડોક્ટર કલામને કહ્યું, એટલા જ માટે
અમે આ વિવેકાનંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વેલ્યુ એજ્યુકેશન કલ્ચરનું ત્યાં પ્રારંભ કરવા માંગીએ છીએ પોરબંદરમાં. તમે ઉદઘાટન કરવા આવો. એ આવ્યા 12મી જાન્યુઆરી 2006 ના રોજ, અને એમણે એ વિવેકાનંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વેલ્યુ એજ્યુકેશન કલ્ચરનું ઉદઘાટન કર્યું. સ્વામી વિવેકાનંદ જન્મદિવસ હતો, અને સ્વામી વિવેકાનંદ જ્યારે જાપાનથી શિકાગો જઈ રહ્યા હતા પાર્લામેન્ટ રિલીજન ભાગ લેવા માટે, ત્યારે જમશેદજી તાતા સાથે જહાજમાં મુલાકાત થઈ, અને કેવી રીતે એમણે જમશેદજી તાતાને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ પ્રારંભ કરવાની પ્રેરણા આપી, એની બધી વિગતો એમણે આપી, અને પછી એમણે પ્રશ્નોના ઉત્તર આપ્યા. અને પ્રશ્નોના ઉત્તરમાં પણ આ પ્રશ્નો એક થયો છે, આપણા દેશમાં આટલો બધો ભ્રષ્ટાચાર છે, ઓપરેશન દુર્યોધન, ઓપરેશન ચક્રવ્યૂહ, એ બધાને કારણે ભ્રષ્ટાચાર કેટલો છે આપણને ખબર પડી. હવે એનું સમાધાન શું છે એમ એક વિદ્યાર્થીએ પૂછ્યું. ત્યારે ડોક્ટર કલામે કહ્યું, એમણે સ્વામી વિવેકાનંદના પુસ્તકમાંથી વાંચન કર્યું ડોક્ટર કલામે, જેમાં સ્વામી વિવેકાનંદ લખે છે, નો એમાઉન્ટ ઓફ પાર્લામેન્ટ એક્ટ્સ કેન મેક એ નેશન ગુડ, કેન મેક એ નેશન ગ્રેટ. તમે ગમે એટલા સંસદના નિયમો દ્વારા દેશને સારો નહીં બનાવી શકો, દેશને મહાન નહીં બનાવી શકો. તો કેવી રીતે બની શકશે? તો સ્વામી વિવેકાનંદ કહે છે, ઓનલી a large number of good enlightened citizens can make a nation good, can make a nation great. જ્યાં સુધી આપણા દેશના લોકો, જ્યાં સુધી લોકો સારા નહીં થાય, લોકો ચારિત્રવાન નહીં થાય, લોકો સારા નહીં બને ને આદર્શ નાગરિક નહીં બને, ત્યાં સુધી આપણો દેશ સારો નહીં બને અને આપણો દેશ મહાન નહીં બને. તો જ્યાં સુધી એક એથિકલ પ્રેક્ટિસીસ, નૈતિક સિદ્ધાંતો આપણા જીવનમાં નહીં આવે, વ્યક્તિગત જીવનમાં, સામાજિક જીવનમાં, રાષ્ટ્રીય જીવનમાં, બિઝનેસમાં, આ દરેક ક્ષેત્રમાં આ મૂલ્યોનો હ્રાસ થઈ રહ્યો છે. એ મૂલ્યો જો પ્રતિષ્ઠિત નહીં થાય તો આપણે કોઈ પણ રીતે આગળ વધી શકશું નહીં. અત્યાર સુધી આપણે ઘણા બધા એમ માનતા હતા કે ભાઈ, જે વ્યક્તિ જેટલા પ્રમાણમાં બીજાને છેતરી શકે એટલા પ્રમાણમાં એ આગળ વધી જશે. આવી જાતની ધારણા આપણા મનમાં હતી. હવે એ ધારણા દૂર કરવી પડશે. હવે નવું આખું પેરેડાઇમ શિફ્ટ થઈ રહ્યું છે. તમને જાણીને આશ્ચર્ય થશે, આખા વિશ્વમાં હવે એ લોકો કહી રહ્યા છે કે એથિકલ મેનેજમેન્ટ વગર ચાલશે નહીં. એક પુસ્તક પ્રકાશ થયું છે, ધી પાવર ઓફ એથિકલ મેનેજમેન્ટ, કેનેથ બ્લેન્ચાર્ડ અને નોર્મન વિન્સેન્ટ પીલ. કેનેથ બ્લેન્ચાર્ડ બહુ મોટા મેનેજમેન્ટ એક્સપર્ટ છે, અને નોર્મન વિન્સેન્ટ પીલ, જેમનું પુસ્તક તમે વાંચ્યું છે, ધ પાવર ઓફ પોઝિટિવ થિંકિંગ, એ લોકોએ પુસ્તક લખ્યું છે પાવર ઓફ એથિકલ મેનેજમેન્ટ. એમના ફ્રન્ટ પેજમાં લખ્યું છે, યુ નીડ નોટ ચીટ ઇન ઓર્ડર ટુ વિન. તમારે જીતવું હોય, આગળ વધવું હોય, એના માટે બીજા કોઈને છેતરવાની કાંઈ જરૂર નથી, અને છેતરવાથી ચાલશે નહીં. સ્વામી વિવેકાનંદ બહુ સુંદર વાત કરે છે, you can cheat a few persons for some time, but you cannot cheat all the persons all the time. One day you will be found out. અને પછી તમારું બધું ઠીક થઈ જશે. થયું કે નહીં? કેટલા વર્ષ ચલાવશો? પછી હવે તો જેલ છે ને, જેલમાં છે કે નહીં? પેલા સત્યમ વાળા આવા ઘણા બધા જેલમાં ગયા છે, કેટલાય જવાના છે, તૈયારી કરી રહ્યા છે. યુ કેન નોટ ચીટ. તો એટલા માટે લખ્યું છે પુસ્તકમાં, યુ નીડ નોટ ચીટ ઇન ઓર્ડર ટુ વિન. અને એક ચેપ્ટર છે, એનો પેરેગ્રાફનો પ્રારંભ કેવી રીતે થયો છે, કહે છે, ટુ વર્ક ઓનલી ફોર પ્રોફિટ ઇન બિઝનેસ. ટુ વર્ક ઓનલી ફોર પ્રોફિટ ઇન બિઝનેસ. આપણે શું કહે છે, એને કેને પ્રકારે ભાઈ બિઝનેસમાં પ્રોફિટ કરો, પ્રોફિટ કરો. એ બ્લેક એન્ડ વ્હાઈટ આ બધું જોવાનું નહીં. એક હું વડોદરાથી ત્યાં રાજકોટ પાછી જોઈ રહ્યો તો રેલવે સ્ટેશનમાં એક ભાઈ સાથે મુલાકાત થઈ. એને કહ્યું, હું તો ગાંધીજીનો અનુયાયી છું. હે, હું તો એને જાણું. આ ગાંધીજી, તમે કેવી રીતે ગાંધીજીના અનુયાયી થઈ ગયા ભાઈ? તો કે કેમ? ગાંધીજીએ કહ્યું છે ને, કીપ એવરીથિંગ ઇન બ્લેક એન્ડ વ્હાઈટ. એટલે મેં બે ચોપડા રાખ્યા છે, એક બ્લેકનો ને એક વ્હાઈટનો. વ્હાઈટનો નાનો, બ્લેકનો મોટો. અરે ભલા માણસ, આ અંગ્રેજી ન આવડે એમાં આવું થાય. આ ગાંધીજીએ કહ્યું કીપ એવરીથિંગ ઇન બ્લેક એન્ડ વ્હાઈટ, એટલે લખીને રાખો. એને એમ સમજ્યું કે બે ચોપડા રાખવાના ગાંધીજી કે છે, એક બ્લેકનો ને એક વ્હાઈટનો. એટલે કે હું ગાંધીજીનો અનુયાયી છું. આવા બધા ગાંધીજીના અનુયાયી. તો આ બ્લેક માર્કેટિંગ કરવા માટે કુશળ એવા બધા બિઝનેસમેન, તો એમાં બહુ સુંદર વાત કરે છે, ટુ વર્ક ઓનલી ફોર પ્રોફિટ ઇઝ લાઇક પ્લેઇંગ ટેનિસ વિથ યોર આઈઝ ઓન ધ સ્કોર બોર્ડ રાધર દેન ઓન ધ બોલ. તમે જો માત્ર પ્રોફિટ માટે જ જો બિઝનેસ કરતા હો તો તમારી દશા કેવી છે કે કોઈ ટેનિસ રમતો હોય ને તો એની નજર હંમેશા સ્કોર બોર્ડ ઉપર હોય, દડા ઉપર નહીં. શું થાય? દડો તો તમે મિસ કરશો, કારણ કે તમારી નજર સ્કોર બોર્ડ ઉપર. એવી રીતે તમારી નજર બિઝનેસમાં નથી, પ્રોફિટ ઉપર છે.
બિઝનેસને સારું ચલાવો તો પ્રોફિટ પોતાની મેળે આવશે. તમે દડા ઉપર નજર રાખો, સારી રીતે દડો રમો, સ્કોરબોર્ડ પોતાની મેળે તમારું સારું સુધરશે. કર્મણ્ય અધિકારસ્તે મા ફલેશુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂ માતે સંગોસ્ત કર્મણી. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, કર્મતા તારો અધિકાર છે, ફળમાં તારો કદાપી નથી. તું તારું કામ કર, તારું કામ છે કર્મ કરવાનું, તું તારું કામ કર. ફળ દેવાનો અધિકાર મારામાં છે, હું મારું કામ કરીશ, મારા કામમાં તું ડબડબ નહીં કર. પણ આપણે તો શું કે હે ભગવાન, કામ તું કર અને ફળ મને મળે. આપણે ઊંધું કહીએ છીએ. કર્મણીય અધિકાર હસ્તે મા ફલેશુ કદાચ. કર્મ તારો અધિકાર, તું તારું કામ કર, ફળ અવશ્ય મળશે. કેમ? કર્મનો સિદ્ધાંત અક્ષુણ છે. આ તો બધા લાઇટ હાઉસ પ્રિન્સિપલ છે. કેટલા લોકો કે અમે તો કર્મના સિદ્ધાંતમાં માનતા જ નથી. અરે માનો કે ના માનો, કર્મનો સિદ્ધાંત પોતાનું કામ કરશે. કર્મનો સિદ્ધાંત કહે છે, લો ઓફ કર્મા ઇઝ સુપ્રીમ ઇન ધ મેન્ટલ વર્લ્ડ એઝ લો ઓફ ગ્રેવિટેશન સુપ્રીમ ઇન ધ ફિઝિકલ વર્લ્ડ. ધીઝ આર ઓલ લાઇટ હાઉસ પ્રિન્સિપલ. બહુ સુંદર એક પુસ્તક છે સ્ટેફન કોવીનું, એમાં બહુ સુંદર ઉદાહરણ આપે છે. એક જહાજ આવી જઈ રહ્યું છે, ત્યાં સામેથી લાઇટ દેખાઈ, એટલે એને લાગ્યું કે સામેથી કોઈ જહાજ આવી રહ્યું છે. એટલે કેપ્ટને સંદેશો મોકલાયો વાયરલેસમાં, પ્લીઝ મૂવ યોર શિપ બાય 20 ડિગ્રીઝ. એટલે સામેથી જવાબ આવ્યો, પ્લીઝ મૂવ યોર શિપ બાય 20 ડિગ્રીઝ. એટલે આ કેપ્ટનને તો બહુ ગુસ્સો આવ્યો. હા, હું કેપ્ટન બોલું છું ને છતાંય સામેથી વળી મને કહે છે યુ મૂવ યોર શિપ. એટલે પછી કેપ્ટને ગુસ્સાથી કહ્યું, I am the captain of the ship commanding you to move your ship. Who is at the other end? કોણ છો તમે? હું કેપ્ટન અહીંયાનો બોલી રહ્યો છું, તમારું જહાજની દિશા બદલાવી નાખો, અને તમે આવી રીતે વાત કરો છો, તમે કોણ છો? તમે તો મોટા કેપ્ટન છો, હું તો બહુ સાધારણ માણસ છું, ઓપરેટર છું, પણ હું લાઇટ હાઉસમાં બેઠો છું, તમારે જે કરવું એ કરો. ટકરાવ. If you do not oblige the law will not oblige you. You may or may not oblige. Law of karma is supreme, whether you believe it or not. Law of, just as law of gravitation is supreme. જેમ ગુરુત્વાકર્ષણનો નિયમ એ અક્ષુણ છે, એમ કર્મનો સિદ્ધાંત પણ અક્ષુણ છે. જેવું વાવશો તેવું લણશો, જેવું કરશો તેવું પામશો. આંબલીનું ઝાડ વાવશો, આંબલી મળશે. કેરીનું ઝાડ વાવશો, કેરી મળશે. માનો કે ન માનો, જેમ ગુરુત્વાકર્ષણ નિયમ માનો કે ન માનો, તમારું કામ કરશે. ભાવનગરમાં તો મોટી મોટી બિલ્ડિંગ છે, ઊંચી બિલ્ડિંગ છે ને, એક ઊંચી બિલ્ડિંગમાં ચાલ્યા જાઓ, મલ્ટી સ્ટોરી બિલ્ડિંગમાં જાઓ, ઉપર છતમાં ચાલ્યા જાઓ, છતમાં જઈ અને ડિક્લેર કરો, આઈ ડુ નોટ બિલીવ ઇન ધી લો ઓફ ગ્રેવિટેશન. હું ગુરુત્વાકર્ષણના નિયમ માનતો નથી, અને જમ્પ લાવો. શું થશે? સમાચાર પત્રમાં તમારો ફોટો આવશે કે આ ભાઈ અથવા આ બેન આ ગુરુત્વાકર્ષણ નિયમમાં માનતા નહોતા, અને તેમ છતાં ગુરુત્વાકર્ષણ નિયમે પોતાનું કામ કર્યું અને રામ રમી ગયા. તમે માનો કે ન માનો, ગુરુત્વાકર્ષણનો નિયમ કામ કરશે. તમે માનો કે ન માનો, કર્મનો સિદ્ધાંત કામ કરશે. જો તમે કોઈને છેતર્યા હશે, એનો તમને ફળ ભોગવવું જ પડશે. એનો કોઈ ઉપાય નથી. કાલ પરમ દિવસે ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે જો તમે કોઈ સારું કામ કર્યું છે, તમને અવશ્ય ફળ મળશે. આજે નહીં મળે તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, પણ ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે, વિથ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ. ઓર્ડિનરી ઇન્ટરેસ્ટ નહીં, કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ સાથે મળશે. એવી જ રીતે ખરાબ કામ કર્યા છે, એ પણ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ સાથે મળશે. આ અક્ષણ નિયમ છે, એમાં તમારું અને કોઈ દાદાગીરી તમારી ચાલશે નહીં. ઘણા લોકો કે અમે દાદાગીરી કરી અને કર્મના સિદ્ધાંતને ખતમ કરશે, એમાં કોઈ ખતમ કરી શકે નહીં. આ કર્મનો સિદ્ધાંત કેવી રીતે આવ્યો? હાઉ ડઝ ઇટ કમ? એની પાછળ સાયન્ટિફિક થિયોરી રહેલી છે. કારણ કે મોડર્ન મેન વિલ નોટ બિલીવ ઇન એની લો ઓફ કર્મા, હાઉસ એવર સુપ્રીમ ઇટ ઇઝ, વિધાઉટ એની સોલિડ બેકગ્રાઉન્ડ. એટલે હોલેન્ડમાં એમ્સ્ટરડેમ બેઝ મેનેજમેન્ટ એક્સપર્ટ એમ.આર. થીસન એમણે પુસ્તક લખ્યું ધ રિધમ ઓફ મેનેજિંગ, અને એમાં લખે છે કે નાઉ વી મસ્ટ હેવ એ પેરાડાઇમ શિફ્ટ ઇન અવર મેનેજમેન્ટ ફિલોસોફી. આપણી મેનેજમેન્ટની થિયોરી બધી બદલવી પડશે, બીકોઝ ધ હોલ વર્લ્ડ વ્યૂ according to the modern quantum mechanics has undergone tremendous transformation. આખું વર્લ્ડ વ્યૂ બદલાઈ ગયું છે, સમસ્ત વિશ્વમાં ઘણી બધા પરિવર્તનો આવી રહ્યા છે. અને જ્યારે આ મોડર્ન ક્વોન્ટમ મેકેનિક્સે આ બધા પરિવર્તન લાવીને નવી જ્યારે મોડર્ન થિયોરી આવી ગઈ છે, ત્યારે આપણી જૂની મોડર્ન મેનેજમેન્ટ ફિલોસોફી હવે ચાલશે નહીં. હવે મોડર્ન ક્વોન્ટમ મેકેનિક્સ કહે છે ધ હોલ વર્લ્ડ ઇઝ વન. આખું વિશ્વ એક છે.
Bell's theorem states that all the particles of the whole universe are interconnected at a deeper level. Bell's theorem કહે છે કે જેટલા પાર્ટિકલ્સ છે એકબીજા સાથે જોડાયેલા છે વિશ્વના કોઈ પણ ખૂણામાં હોય. And that has been verified experimentally by a Nobel Prize physicist David Bohm. David Bohme એનું experimentally verification કર્યું. અને એટલા માટે શ્રોડિંજર કહે છે, એર્વિન શ્રોડિંજર કહે છે, consciousness is a singular of which the plural is unknown. એ જે પરમ ચૈતન્ય તત્વ છે એ એક છે, બે નથી, ક્યારે બે નહીં થાય, એક જ પરમ ચૈતન્ય તત્વ. મારામાં અને તમારામાં એક જ પરમ ચૈતન્ય તત્વ રહેલું છે, જે વેદાંતની વાત આજે મોડર્ન ક્વોન્ટમ મેકેનિક્સ કહી રહ્યું છે. અને એટલા માટે એમઆર થિસન કહે છે, વી મસ્ટ હેવ એ પેરાડાઇમ શિફ્ટ એન્ડ વી મસ્ટ એડોપ્ટ a holistic paradigm in our management philosophy. And if we do not have a paradigm shift, we have to be prepared for a paradigm paralysis. જો એ તમે એક્સેપ્ટ નહીં કરો તો પેરાલિસિસ માટે તૈયાર રહ્યો. We must have a change in our management philosophy. So power of ethical management, ethics in business is becoming a very important subject. Value based management એ બહુ મોટી વાત આજે આવી રહી છે. એના ઘણા કારણો છે. એક તો છે ગ્લોબલાઇઝેશન. ગ્લોબલાઇઝેશન કામ ઓન અ બિગ સ્કેલ. આખું વિશ્વ એક બની ગયું. મોડર્ન જે કોમ્યુનિકેશન ટેકનોલોજી એટલી સરસ આગળ વધી ગઈ છે કે તમે સાયબર સ્પેસ દ્વારા, ઇન્ટરનેટ દ્વારા ઇન્સ્ટન્ટેનિયસલી તમે કનેક્ટેડ થઈ જાઓ આખા વર્લ્ડ સાથે. ઇન્ટરનેટ આવી ગયું, સાયબર સ્પેસ આવી ગયું, મોબાઈલ આવી ગયા, આઈએસડી આવી ગયું, એરોપ્લેન આવી ગયા. સ્વામી વિવેકાનંદ શિકાગો વિશ્વ ધર્મસભા જવા માટે નીકળ્યા 31મી મે 1893 મુંબઈથી બહાર નીકળ્યા. જુલાઈ મહિનામાં પહોંચ્યા શિકાગો, 1.5 મહિના પછી. અને હવે અમદાવાદમાં સવારે બેસો, સાંજના ન્યુયોર્ક 12 કલાક. કોમ્યુનિકેશન ટેકનોલોજી એટલી અંડર ટ્રાન્સફોર્મેશન થઈ ગઈ. તો એને કારણે નાવ ઇટ હેઝ બીકમ એ ગ્લોબલ વિલેજ. એવું કહેવામાં આવે છે આખું વિશ્વ એક ગ્રામ બની ગયું. ઇટ હેઝ બીકમ એ ગ્લોબલ વિલેજ. તો ગ્લોબલ વિલેજ તો બની ગયું છે, બરાબર છે, પણ એની સાથે સાથે આપણું મેન્ટલ પેરાડાઇમ શિફ્ટ થવું પડશે. ફિઝિકલી તો આપણને ખબર પડી કે સમસ્ત વિશ્વ એક છે. એ પ્રમાણેનું આપણે વૈશ્વિક સભ્યતા લાવવી પડશે. ગ્લોબલાઇઝેશન કમ ઓન ઇકોનોમિક ફ્રન્ટ, ઓફકોર્સ, બટ વેર ઇઝ ધ ગ્લોબલ સિવિલાઇઝેશન? જ્યાં સુધી વૈશ્વિક સભ્યતા નહીં આવે ત્યાં સુધી ગ્લોબલ પીસ નહીં આવે, વૈશ્વિક શાંતિ નહીં આવે. અને બીજી મનની શાંતિ પણ નહીં આવે. મનમાં બધાને અશાંતિ છે, ટેન્શન. એની ગઈકાલે મેં વિસ્તારથી વાત કરી હતી કે આધુનિક માનવ કેવી રીતે શાંતિની શોધમાં છે, કેવી રીતે એના મનમાં ટેન્શન છે. એના કારણ છે કન્ઝ્યુમરિઝમ, ઉપભોક્તાવાદ, એફ્લુએન્ઝા, એક નવો રોગ શરૂ થયો છે, એફ્લુએન્ઝા એપિડેમિક, ઓલિવર જેમ્સ કહે છે. તો આવી રીતના ઘણા બધા પુસ્તકો, ટુ હેવ ઓર ટુ બી, એરિક ફ્રોમ બહુ મોટા સાયકોલોજી બહુ સુંદર વાત કરે છે, ટુ હેવ ઓર ટુ બી. અને એમાં કહે છે મેન હેઝ બીકમ એ કમોડિટી. હી થિંક્સ હિમસેલ્ફ લાઈક એ કમોડિટી and acts himself like a commodity and sells himself like a commodity. એ મનુષ્ય પોતે એક પદાર્થ બની ગયો છે. એ પોતાને પદાર્થ તરીકે માને છે અને પદાર્થ તરીકે વેચે પણ છે. જો તમને મળી જશે, બિહારમાં વરરાજા વેચાય છે. જો તમે આઈએએસ ઓફિસર હો તો તમારી કિંમત 1 કરોડ રૂપિયા. મને લેટેસ્ટ રેટ ખબર નથી, આ 4 મહિના પહેલાનો રેટ છે. આઈએએસ ઓફિસરની કિંમત 1 કરોડ રૂપિયા, એન્જિનિયરની કિંમત 60 લાખ. આ બધા વેચાય છે. દુલા વરરાજા વેચાય છે. તમે 60 લાખ રૂપિયા આપો તો તમને આવી રીતે તમે 60 રૂપિયા આપીને તમે લગ્ન કરવાના. તમારી દીકરીને પહેલા આપતી પહેલા તમારે આટલા રૂપિયા તમારે ભરપાઈ કરવા પડે. એનું નામ એમણે આપ્યું છે, જે આપ્યું પણ આપણે એને દહેજ કહીએ છીએ. એ લોકો બીજું સુંદર નામ આપે. પણ આ દહેજની પ્રથા છે બિહારમાં, યુપીમાં પણ છે. આપણે ત્યાં ગુજરાતમાં ઓછી છે, પણ એમાં એટલું કે છે અમે દહેજ નથી ચાલતા, અમારે 1 પૈસાનું દહેજ નથી. તો બસ એક રેફ્રિજરેટર આપી દેજો, એક લેટેસ્ટ મોડલની કાર આપી દેજો, હવે નેનો આવે નેનો કરાવી દેજો એનું બુકિંગ, અને પછી આ થોડુંક એનું મકાન થોડુંક બનાવી દેજો. બીજું કઈ અમારે કઈ દહેજ જોતું નથી. એટલે એની કિંમત 40 લાખ જ માત્ર થાય છે. પણ આ મનુષ્ય વેચાય છે. બધા દિવસ રાત પૈસા પૈસા પૈસામાં જ બધાનું ચિંતન કરે છે. મેન ઇઝ બીકમ એ કમોડિટી. હી થિંક્સ હિમસેલ્ફ લાઈક એ કમોડિટી એન્ડ સેલ્સ હિમસેલ્ફ લાઈક એ કમોડિટી. એ ઉપભોક્તાવાદની વાત મેં ગઈકાલે કરી હતી. એને કારણે આજે અનએથિકલ પ્રેક્ટિસીસ આવી ગયા. પરંતુ હવે એ ચાલશે નહીં. વૈશ્વિકરણના જમાનામાં ચાલશે નહીં. વૈશ્વિક સભ્યતા લાવવી જ પડશે, નહીં તો વૈશ્વિક શાંતિ નહીં મળે. કેમ? આખું વિશ્વ હવે એક બની ગયું. અને મોડર્ન ક્વોન્ટમ મેકેનિક્સે પુરવાર કર્યું ધ હોલ યુનિવર્સ ઇઝ કનેક્ટેડ ડીપર લેવલ. એનો અર્થ શું થાય છે
કે પહેલા તો તમે એમ કહેતા હતા ભાઈ એથિકલ મેનેજમેન્ટ શેના માટે, કે ભાઈ આપણે સારા બનવા માટે, આપણા ગુણગાન ગવાશે, ભાઈ બહુ એથિકલ મેનેજમેન્ટ પ્રેક્ટિસ. હવે એવું નથી. હવે જો તમે એથિકલ મેનેજમેન્ટ પ્રેક્ટિસીસ નહીં રાખો, આજે અથવા કાલે જેલમાં જવા માટે તૈયાર રહેવું પડશે. અને તમે કદાચ પોલીસની, તમારી પાસે બહુ સરસ પોલીસ ઓફિસર બધા તમે ઓળખાણવાળા હોય, સુપ્રીમ કોર્ટના જજ સુધી પણ તમારી ઓળખાણ હોય, મિનિસ્ટરની ઓળખાણ, બધું કરી અને તમે કદાચ જેલમાં જતા છૂટી જશો, પણ એક વસ્તુ એવી છે જેનું નામ છે કોન્સાયન્સ. અંતરનો જે ડંખ છે એ ડંખમાંથી તમે છૂટી નહીં શકો. જો તમે, કર્મનો સિદ્ધાંત શું કહે છે, આ વૈશ્વિકરણની જે વાત છે શું કહે છે, જો તમે મેનેજિંગ ડાયરેક્ટર હો, if you are a managing director of a big organization, and if you have exploited your workers, and because of your exploitation, your worker is without food, and he is sleeping in the footpath without food, and he is not able to get sleep because he has no food inside his stomach. If that is so, you are there on the 7th floor of a multi-story building, your own building, 7th floor, and you are lying on a cozy Dunlop pillow with any number of tranquilizers. You cannot get sleep till that person gets sleep because he is without food because of you. This is the simple law of karma. કર્મનો સિદ્ધાંત કહે છે, જો તમે તમારા વર્કર્સને, તમારા મજદૂરોને છેતર્યા હશે, એનું એક્સપ્લોટેશન કર્યું હશે, જેને કારણે એ લોકોના પેટમાં ખાડો છે, જેને કારણે જે ભૂખ્યા છે, જેને કારણે ફૂટપાથમાં એ સૂતા છે પણ એની નિંદર નથી આવતી કારણ કે ભૂખ્યા છે, અને તમે કરોડપતિ છો અને મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ બનાવી છે, 7મા માળે છો, ડનલો પીલો પર સૂતા છો, ગમે એટલી તમે દવા લેશો ટ્રેન્કોલાઇઝરની, તમને નિંદર નહીં આવે જ્યાં સુધી પેલા માણસને તમે નિંદર નથી આવવા દીધી કારણ કે એને ખાવા નથી મળતું. ધીસ ઇઝ સિમ્પલ લો ઓફ કર્મ. આ છે કર્મનો સિદ્ધાંત. કેમ? વાય? બીકોઝ આઈ એન્ડ યુ આર નોટ ડિફરન્ટ. એની અંદરની જે ચેતના છે, સીઈઓના અંદરની ચેતના, મેનેજિંગ ડાયરેક્ટરના અંદરની ચેતના અને આ મજૂરની ચેતના એક જ છે. જ્યારે હું મારા પગ ઉપર કુહાડો મારું છું તો મને પોતાને જ એનું દુઃખ સહન કરવું જ પડે, કારણ કે હું અને આ મારો હાથ બે નથી, મારો જ હાથ છે. મારા જ હાથને હું કુહાડે તે મારું તો મને દુઃખ થવાનું છે. એમ હું અત્યાર સુધી સમજતો હતો કે મજૂર તો અલગ છે અને હું અલગ છું, એટલા માટે આપણે એમ સમજતા હતા એને હું છેતરું, આને છેતરું, આની પાસે બેમાની કરું. ક્યાંક જશો તમે. હોલ વર્લ્ડ ઇઝ વન. હા, આધુનિક વિજ્ઞાને કર્યું છે. એટલા માટે હવે એથિકલ પ્રેક્ટિસીસ સિવાય ચાલશે નહીં. બીજું, આ ગ્લોબલાઇઝેશનને કારણે, લિબરલાઇઝેશન કારણે આખું વિશ્વ એક બની ગયું. એને કારણે શું થઈ ગયું? ડેઝ ઓફ મોનોપોલી આર ગોન. પેલા મોનોપોલી હતી. હું એમ્બેસેડર કાર તમને ગમે એટલા રૂપિયામાં આપું, એક જ કાર મળતી હતી, જેવી હોય એવી, કાળી તો કાળી, ધોળી તો ધોળી, પણ તમારે એમ્બેસેડર લેવાનું, એમ્બેસેડરમાં જ ફરવાનું. હવે લિબરલાઇઝેશન થઈ ગયું, કેટલી બધી મોડેલ આવી ગઈ અને એમાં પણ કોમ્પિટિશન આવી ગઈ. હવે જે સેલરની માર્કેટ ગઈ, નાઉ ઇટ ઇઝ અ બાયર્સ માર્કેટ. ગ્રાહક લોકો હવે, ગ્રાહક, ધી કસ્ટમર ઇઝ બીકમ ધ કિંગ. ગ્રાહક હવે રાજા બની ગયો છે, કારણ કે ઇટ ઇઝ એ બાયર્સ માર્કેટ, નોટ સેલર્સ માર્કેટ. તમારી મોનોપોલીના દિવસો ગયા. જો તમે સારી ક્વોલિટીનો પ્રોડક્ટ ઓછી કિંમતે નહીં આપો, ચાઇના તમારા કરતા અડધી કિંમતે આપીને વર્લ્ડ આખી માર્કેટ તમારી કેપ્ચર કરશે. ડ્રેગન ઇઝ ધેર ટુ કેચ યુ અપ એન્ડ ટુ ઈટ યુ અપ એન્ડ ડિવાવર યુ, અને તમને ખતમ કરી નાખશે, ચૂસીને ફેંકી દેશે. ડ્રેગન ઇઝ ધેર, ચાઇના, ટુ ડિવાવર યુ. હવે પેલી જૂના જમાનાની વાત ગઈ, અરે આપણે મોનોપોલી છે, ગમે એમ કરીને જેટલો ગમે એવી ક્વોલિટી હશે અને ગમે એટલી કિંમત હશે, જાશે ક્યાં જખ મારીને આપણી કિંમત લેવી પડશે. હવે ઓપન થઈ ગયું લિબરલાઇઝેશન. હવે મોનોપોલીના દિવસો ગયા. એટલા માટે તમને જખ મારીને હવે કોમ્પિટિશનમાં રહેવું પડે. યુ હેવ ટુ પ્રોવાઇડ ક્વોલિટી એટ ધ મોસ્ટ કોમ્પિટિટિવ પ્રાઇસ એન્ડ યુ હેવ ટુ બી એથિકલ. જો તમે એકવાર કોઈને છેતરી, એકવાર તમારું નામ બગડી ગયું માર્કેટમાં, પછી તમને ઉભા થવા મુશ્કેલ થાય. એટલું નહીં, હવે વિચાર કરો, પેલા સત્યમે અસત્યમ કર્યું, એને કારણે કેટલી બધી કંપનીઓ જે સાવ ઈમાનદારીપૂર્વક કામ કરતી હતી એનો ધંધો ભાંગી પડ્યો. બોલો, કારણ કે હવે બધાને લાગે છે ભાઈ ઇન્ડિયામાં કામ કરવા જેવું નથી. એકને કારણે, બીજી પણ થોડી થોડી છે, એક નહીં, પણ મુખ્ય હવે એકાદ બે ત્રણ ને કારણે આટલી બધી કંપનીઓ જે ઇવન ઈમાનદારીપૂર્વક કામ કરતી હતી એના ઉપર પણ હવે શંકાની સોય સેવાઈ રહી છે.
એ એથિકલ મેનેજમેન્ટ નહીં કરવાથી, પ્રેક્ટિસીસ નહીં લાવવાથી તમને પોતાને તો નુકસાન થશે, દેશને નુકસાન થશે, સમાજને નુકસાન થશે, અને એક ને એક દિવસે તમારે એનું ફળ તો ભોગવવું જ પડશે. એટલા માટે આપણે નાઉ ઇટ ઇઝ એન અર્જન્ટ નેસેસિટી that we should adopt the power of ethical management. Values are very important. સ્ટેફન કોવીનું પુસ્તક છે 7 Habits of Highly Effective People. હવે 8th હેબિટ પણ આવી ગયું, એ નવું પુસ્તક છે The 8th Habit. એમાં 7 Habits of Highly Effective People માં કહે છે સ્ટેફન કોવી કે મેં આપણા સેલ્ફ ડેવલપમેન્ટના જેટલા પુસ્તકો છે છેલ્લા 200 વર્ષોમાં એ બધાનો અભ્યાસ કર્યો. એમાં જોયું કે છેલ્લા 50 વર્ષની અંદર જે પુસ્તકો પ્રકાશિત થયા છે એ અલગ પ્રકારના છે, અને એની પહેલાના 150 વર્ષના જે પુસ્તકો છે સેલ્ફ ડેવલપમેન્ટ એ અલગ પ્રકારના છે. પહેલાના જે પુસ્તકો 150 વર્ષ પહેલાના હતા, સૌથી પહેલાના સેમ્યુઅલ સ્માઇલ્સ, ઓરિસન સ્વેટ મોર્ડન, જેમ્સ એલન, આ બધા ઘણા બધા લેખકો એટલા સુંદર પુસ્તકો લખતા. સેમ્યુઅલ સ્માઇલ્સ, આ બધાના પુસ્તકોમાં જ્યારે સેલ્ફ ડેવલપમેન્ટની વાત આવતી ત્યારે એ લોકો શું કહેતા? ઓનેસ્ટી, ઇન્ટિગ્રિટી, ટ્રુથફુલનેસ, ઝિલ, અનસેલ્ફિશનેસ, આ બધા ગુણો વગર તમે નિસ્વાર્થતા, સેવાની ભાવના, ત્યાગની ભાવના, ચારિત્ર વિકાસ, ઈમાનદારી, સત્યાચરણ, આ બધી વસ્તુઓની, આ બધી મૂલ્યોની એમાં વાત કહેવામાં આવતી, જ્યારે વ્યક્તિત્વ વિકાસની વાત કહેવામાં આવતી. અને આજકાલની જે વ્યક્તિત્વ વિકાસની શિબિરો કરવામાં આવે અથવા તો એના પુસ્તકો પ્રકટ કરવામાં આવે સેલ્ફ ડેવલપમેન્ટના, એ 50 વર્ષના જે પુસ્તકો, એમાં સૌથી વધારે તમને શું મળશે? કોમ્યુનિકેશન સ્કિલ, એના ઉપર તમને મળશે કેવી રીતે બીજાને આંજી નાખવા પોતાની વાતચીતથી, હાઉ ટુ ફેસ ઇન્ટરવ્યુ, હાઉ ટુ હેવ બેટર એપિયરન્સ, કેવી જાતનો ડ્રેસ પહેરવો, મેચિંગ ડ્રેસ, કેવી જાતની હેરસ્ટાઇલ, એટિકેટ્સ એન્ડ મેનર્સ, આ બધા ઉપર સૌથી વધારે એ લોકો ધ્યાન આપે છે. પણ અંદરનું જે ડેવલપમેન્ટ, ઓનેસ્ટી, ટ્રુથફુલનેસ, એને ઉપર ધ્યાન નથી આપતા. આજે ફરી પાર સ્ટેફન કોવે કહે છે, ઇફ યુ રિયલી વોન્ટ લોંગ ટર્મ સક્સેસ, વી વિલ હેવ ટુ ગો ફોર ધોઝ વેલ્યુઝ લાઇક ઇન્ટિગ્રિટી, ટ્રુથફુલનેસ, અનસેલ્ફિશનેસ. આ બધી વેલ્યુઝને આપણે એમને મહત્વ આપવું જ પડશે, એના વગર ચાલશે નહીં. તો એટલા માટે આ એથિકલ મેનેજમેન્ટ એ બહુ જ મોટી એક વાત આખા વિશ્વમાં આવી રહી છે. પીટર ડ્રકર એ પણ કહે છે કે નાઉ યુ કેન નોટ ગેટ એની સક્સેસ વિદાઉટ પેઇંગ હીડ ટુ ઇન્ટિગ્રિટી. ઇન્ટિગ્રિટી પેઝ ઇન ધ લોંગ રન. અને ઇફ યુ રિયલી વોન્ટ સક્સેસ ઇન ધ લોંગ રન, યુ વિલ હેવ ટુ ગો ફોર મોરલ એન્ડ એથિકલ મેનેજમેન્ટ. નોર્મન વિન્સેન્ટ પીલ પણ આ જ વાત કરે છે. અમેરિકન ગુરુ પીટર ડ્રકર પણ આ જ વાત કરે છે. અને હવે ઘણી બધી જાતનો એ બધા પુસ્તકો જે પ્રકાશિત થઈ રહ્યા છે એમાં એ લોકોએ સર્વે કરીને જોયું છે, વિચ આર ધ કંપનીઝ વિચ આર મેકિંગ લોંગ ટર્મ પ્રોફિટ્સ, નોટ શોર્ટ ટર્મ પ્રોફિટ. વિચ આર ધ કંપનીઝ વિચ આર એક્ઝિસ્ટિંગ. એક લોકો સર્વે કરીને જોયું કે જે લોકો એથિકલ પ્રેક્ટિસીસ ફોલો કરે છે, લાંબે ગાળે એ લોકો ટકી રહે છે. જે લોકો અનએથિકલ પ્રેક્ટિસ કરે છે એ લોકો જલ્દી જલ્દી પ્રોફિટ તો કરે છે, પણ પછી બજારે લોકોને બધાને ખબર પડે છે કે ભાઈ આ આપણને બેટરી તો ₹1 આપે છે પણ અડધો કલાકે ચાલશે નહીં, પછી બીજી વાર એ બેટરી કોઈ ખરીદવા જશે નહીં. એકવાર છેતરાય માણસ, વારંવાર ન છેતરાય. અને એટલા જ માટે પછી પાછળથી તમારું માર્કેટમાંથી બધું ખતમ થઈ જશે. એટલા માટે જો માર્કેટમાં ટકવું હોય તો એથિકલ પ્રિન્સિપલ્સ, બિઝનેસ એથિક્સ અને વેલ્યુઝ ઇન એવરી સ્ફિયર ઓફ લાઈફ, દરેક ક્ષેત્રમાં મૂલ્યોનું આપણા જીવનમાં બહુ જ મોટી જરૂરિયાત છે. અને આજે કોર્પોરેટ સેક્ટરમાં મેં ગઈકાલે વાત કરી હતી કે એક વાત હું કરવાનો છું કે આજે ટ્રસ્ટીશિપ મેનેજમેન્ટનો સિદ્ધાંત અઝીમ પ્રેમજી ઇન્ડિયા ટુડે દ્વારા ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો, વોટ આર ધી ફોર્મ્યુલાઝ ફોર સક્સેસ. અને એમાં એણે કહ્યું, આઈ થિંક ધ પ્રિન્સિપલ ઓફ ટ્રસ્ટીશિપ મેનેજમેન્ટ ઓફ મહાત્મા ગાંધી ઇઝ વેરી રેલિવન્ટ ટુડે ફોર સક્સેસ. કે આજના પરિપ્રેક્ષ્યમાં ટ્રસ્ટીશિપ મેનેજમેન્ટ
એ બહુ જ જરૂરી છે. જે ગાંધીજીએ વાત કરી હતી એમ અઝીમ પ્રેમજીએ કહ્યું. અને પણ આ ટ્રસ્ટી મેનેજમેન્ટની જે વિભાવના એ ભલે ગાંધીજીએ એ કરી, એનો બહુ પ્રચાર પ્રસાર કર્યો, અને વિજય મર્ચન્ટ જેવા કેટલાક લોકોએ અને જમનાલાલ બજાજ એ બધા લોકોએ એને પોતાના જીવનમાં અને પોતાની કોર્પોરેટ સેક્ટરમાં એનું પાલન પણ કર્યું. પણ એના બીજો, એનું મૂળ સ્વરૂપ, એ ટ્રસ્ટી મેનેજમેન્ટના મૂળ સિદ્ધાંતો એ તો આપણા ઉપનિષદમાં રહેલા છે. અને એનું સૌથી પહેલા કોર્પોરેટ સેક્ટરમાં એનો પ્રચાર પ્રસાર કર્યો સ્વામી વિવેકાનંદજી. કેટલાને ખબર નથી. સ્વામી વિવેકાનંદ જયારે 1893માં ગયા શિકાગો વિશ્વવિદ્યાલયમાં ભાગ લેવા માટે, ત્યારે અમેરિકાનો સૌથી વધારે ધનવાન વ્યક્તિ હતો, ધ રિચેસ્ટ પર્સન ઓફ ધ વર્લ્ડ વોઝ જ્હોન ડી રોકફેલર. પેટ્રોલિયમ ઇન્ડસ્ટ્રીનો બાદશાહ જ્હોન ડી રોકફેલર સૌથી મોટો ધનપતિ વ્યક્તિ હતો. હવે એ રોકફેલરે ઘણા બધા ખોટા ધંધા કર્યા હતા અને કેટલાય લોકોને છેતર્યા હતા. અનએથિકલ પ્રિન્સિપલ્સ પ્રમાણે ઘણા લોકોને છેતર્યા હતા. અને એના પરિણામે કર્મના સિદ્ધાંત પ્રમાણે એટલું એના મનમાં દુઃખ હતું, એનો મનોરંજમાં હતો, પણ એ કોઈને કહી શકતો નહોતો. મનમાં દુઃખ ક્યાંથી આવે છે એ ખબર નહોતું, પણ મનમાં એટલી અશાંતિ હતી કે એણે વિચાર કર્યો કે હવે આત્મહત્યા સિવાય બીજો કોઈ માર્ગ નથી. અને આ વાત જયારે એના મિત્રને કરી, ત્યારે એના મિત્ર કહ્યું કે ભાઈ, આ તને એક વાત તને મારે સૂચન કહું, આઈ વિલ ટ્રાય ટુ ગીવ એડવાઇસ. પ્લીઝ meet Swami Vivekananda, an Indian yogi who is staying with my friend's house, staying in my friend's house, and I think if you talk to him, you may get peace of mind, if you can get advice from him. રોકફેલર ને એના મિત્રે કહ્યું કે જો મારા મિત્રને ત્યાં સ્વામી વિવેકાનંદ નામના યોગી આવ્યા છે, એને જો મળ તો કદાચ તને મનમાં શાંતિ મળે, પણ આ આત્મહત્યાનો ઈરાદો છોડી દે. રોકફેલર એકદમ તુમાકી સ્વભાવવાળો હતો. વોટ, I to go to a beggar for getting advice? શું મારે એક ભિખારી પાસે જઈને મારે સલાહ લેવાની? અમે લોકો બેગર છીએ ને. વી આર ઓલ બેગર્સ, અમે લોકો ભિક્ષુક છીએ, માગી માગીને ખાઈએ અને માગી માગીને ડોનેશન માગીને બધું કામ ચલાવીએ. એટલે વી આર પ્રોફેશનલ બેગર્સ એન્ડ હેબિચ્યુઅલ બેગર્સ. અમે ભિક્ષુક છીએ. એટલે પેલા રોકફેલર કે વોટ, આઈ ટુ ગો ટુ એ બેગર ફોર ગેટિંગ એડવાઇસ? મારે એક ભિખારી પાસે જઈને સલાહ લેવાની? નહીં, આઈ વિલ નોટ ગો. અને ખરેખર ગયો નહીં. અચાનક એક દિવસે શું સૂઝ્યું? વન ડે સડનલી he came to the residence where Swami Vivekananda was staying. જે સ્વામી વિવેકાનંદ જ્યાં રહેતા હતા ત્યાં આવી પહોંચ્યો. આવીને એને કોલ બેલ દબાવી, એટલે બટલરે દરવાજો ખોલ્યો, અંદર ઘૂસી ગયો. અને સ્વામી વિવેકાનંદ ત્યારે અધ્યયન કક્ષમાં હતા, બહાર ડ્રોઈંગ રૂમમાં નહોતા. કોઈને કીધા વગર, નહીં તો એડવાન્સ નોટિસ દેવી પડે. અમેરિકામાં એવી છે, અમેરિકાના વિદેશમાં, આપણે તો એવું નથી, પણ અમેરિકાના વિદેશમાં છે કે તમારે કોઈને પણ પૂછ્યા વગર કોઈના ઘરમાં તમે ન જઈ શકો, પહેલા તમારે પરમિશન લેવી પડે. પણ આ તો અંદર ઘૂસી ગયો અને સ્વામી વિવેકાનંદ અધ્યયન કક્ષમાં બેઠા તો ત્યાં જઈને પહોંચી ગયો. ત્યાં જઈને જોયું તો સ્વામી વિવેકાનંદ પુસ્તક વાંચી રહ્યા હતા. અને સ્વામીજીની એકાગ્રતા એટલી બધી હતી, એટલા નિમગ્ન હતા વાંચવામાં કે એને ખબર ન પડી કે રોકફેલર આવ્યો છે. એટલે રોકફેલર થોડી વાર તો ઉભો રહ્યો, પણ સ્વામીજીએ ઉપર ન જોયું એટલે ટેબલ પર ટકોરા માર્યા. એટલે સ્વામીજી મોઢું ઊંચું કર્યું. રોકફેલર કહે, આઈ એમ રોકફેલર, હું રોકફેલર છું. સ્વામીજીએ બેઠા બેઠા પૂછ્યું, વોટ ડુ યુ વોન્ટ? શું જોઈએ છે? રોકફેલર વોઝ નોટ પ્રિપેર્ડ ફોર ધીસ ટાઈપ ઓફ ટ્રીટમેન્ટ. રોકફેલર આના માટે તૈયાર નહોતો. અરે રોકફેલરનું નામ આવે તો અમેરિકાના પ્રેસિડેન્ટ ઉભા થઈ જાય, અને આ ભિખારી બેઠા બેઠા પૂછે છે કે તારે શું જોઈએ છે? એટલે એકદમ ગુસ્સામાં આવી ગયો કે આઈ ડોન્ટ વોન્ટ એનીથિંગ, મારે કાંઈ નથી જોતું. સ્વામીજી પૂછ્યું, દેન વાય હેવ યુ કમ? તો પછી શા માટે આવ્યો છે? બિચારો શું જવાબ? પોતે આવ્યો તો વગર કીધે, વગર ઇન્વિટેશન. ત્યારે સ્વામી વિવેકાનંદ કહ્યું, માય ડિયર રોકફેલર, આઈ નો વાય યુ કમ. યુ કમ હિયર બીકોઝ યુ ડુ નોટ હેવ પીસ ઓફ માઇન્ડ. તું અહીંયા આવ્યો છે, હું જાણું છું, એટલા માટે કે તારા મનમાં શાંતિ નથી. અને પછી સ્વામી વિવેકાનંદજીએ રોકફેલરના જીવનની કેટલી બધી ઘટનાઓનું વર્ણન કર્યું જે રોકફેલર સિવાય જેના વિશે કોઈ જાણતું નહોતું.
રોકફેલર એકદમ ઉત્તેજિત થઈ ગયો, એક્સાઇટેડ થઈ ગયો. હુ હેઝ ટોલ્ડ ઓલ ધીસ થિંગ્સ ટુ યુ? કોણે તમને આ બધી વાતો કરી? સ્વામીજી હસતા હસતા કહ્યું, ડુ યુ થિંક ઇટ ઇઝ નેસેસરી? I can see through your mind as I can see through a glass almirah. હું તારા મનની વાતો એવી જ રીતે જાણી શકું છું જ્યારે જેમ કાચની અલમારીમાંથી બધી ખબર પડે. અને પછી રોકફેલર ગભરાઈ ગયો, અરે આને તો મારા અંદરની બધી પોલમપટ્ટી ખબર પડી ગઈ. પછી રોકફેલરને સ્વામીજી કહ્યું, માય ડિયર રોકફેલર, I will give a piece of advice. If you want peace of mind, remember, you are not the owner of your wealth. You are only a custodian of your wealth. You are only a trustee of your wealth. Utilize this money for removing the sufferings of millions of people, and immediately you will get peace of mind. There is no other way by which you can get peace of mind. રોકફેલર, હું તને એક સલાહ આપીશ. જો તારે શાંતિ જોઈતી હોય તો યાદ રાખ, આ જેટલો પૈસો તારી પાસે છે એ તારો પૈસો નથી, એ ભગવાનનો પૈસો છે. ભગવાને તને રખેવાળ તરીકે આ પૈસા આપ્યા છે. આ પૈસાનો સદુપયોગ ગરીબ લોકોના દુઃખ દૂર કરવા માટે તું કર. એમાં જો તું વાપર તો તને તત્કાળ શાંતિ મળશે. એના સિવાય શાંતિ મેળવવાનો બીજો કોઈ માર્ગ નથી. રોકફેલર તો કોઈ પ્રકારની સલાહ સાંભળવા તૈયાર જ નહોતો. એમાં ભિખારીની સલાહ ક્યાંથી સાંભળે? એટલે જેમ આવ્યો તેમ પગ પછાડતો ચાલ્યો ગયો. પણ થોડા દિવસ પછી પાછો આવ્યો. સિમિલર ફેશન ઈ કેમ બેક. ફરી પાછો આવ્યો, ફરી પાછો બેલ દબાઈ, ફરી બટલરે દરવાજો ખોલ્યો, પાછો અંદર ઘૂસી ગયો. સ્વામીજી નહોતા ડ્રોઈંગ રૂમમાં, તો અધ્યયન કક્ષમાં ઘૂસી ગયો. સ્વામીજી પૂર્ણ નિમગ્ન હતા, ચોપડી વાંચી રહ્યા હતા. એટલે થોડી વાર ઉભો રહ્યો, પાછા ટકોરા કર્યા, ત્યાં સ્વામીજી ઊંચું જોયું. પછી રોકફેલરે સ્વામીજીના ટેબલ પર એક કાગળ મૂક્યો. એ કાગળમાં એણે એનાઉન્સમેન્ટ કર્યું હતું, he had made an announcement of a huge donation for a public cause. જાહેર કામ માટે, જાહેર સેવાના કાર્ય માટે બહુ મોટી દાનની જાહેરાત એણે કાગળમાં કરી હતી. સ્વામીજીએ બધું કાગળ વાંચ્યો. પછી રોકફેલર કહ્યું, નાઉ યુ મસ્ટ થેન્ક મી, આઈ હેવ ફોલોડ યોર એડવાઇસ. હવે તમારે મારો આભાર માનવો જોઈએ, કારણ કે મેં તમારી સલાહ સ્વીકાર કરી. સ્વામીજી વાંચતા હતા કે વેલ, ઇટ ઇઝ ફોર યુ ટુ થેન્ક મી. આભાર તો તારે મારો માનવો જોઈએ, બીકોઝ બાય ફોલોઈંગ માય એડવાઇસ યુ વિલ ગેટ પીસ ઓફ માઇન્ડ વિચ કેન નોટ બી પરચેસ ફ્રોમ ધ માર્કેટ બાય મિલિયન્સ ઓફ ડોલર્સ. કારણ કે આ સલાહ સાંભળી, આ સલાહ પ્રમાણે તું વર્તીશ તો તને એ મનની શાંતિ મળશે જે બજારમાં લાખો ડોલર વાળા વેચાતી મળતી નથી. અને પછી રોકફેલરે, તમને ખબર છે, રોકફેલર ફાઉન્ડેશન બનાવ્યું, બિગ રોકફેલર ફાઉન્ડેશન. રોકફેલર ફાઉન્ડેશનની મદદથી કેટલા બધા નોબેલ પ્રાઇઝ ફિઝિસિસ્ટ લોકોએ, નોબેલ પ્રાઇઝ સાયન્ટિસ્ટ લોકોએ પોતાની રિસર્ચ કરી. અને બોરલોગે એ ઘઉંનું જે રિસર્ચ કરી એને કારણે તો આખું વિશ્વ બચી ગયું ભૂખમરાથી. કેટલી બધી રિસર્ચ થઈ છે. પણ આ રોકફેલર ફાઉન્ડેશનની હિસ્ટોરિકલ ડિટેલ બધા કોઈ જાણતા નથી કે સ્વામી વિવેકાનંદજીએ ટ્રસ્ટીશિપ મેનેજમેન્ટની વાત પહેલી વાર કોર્પોરેટ સેક્ટરમાં એપ્લાય કરવા માટે એ રોકફેલરને વાત આપી હતી. પણ એના મૂળિયા આપણા શાસ્ત્રોમાં છે. ઈશાવાસોપનિષદમાં કહ્યું છે, ઈશાવાસ્યમિદમ સર્વમ યત્કિંચ જગત્યામ જગત તેન તક્તેન ભુંજીતા મા ગ્રદકસ સિદ્ધનમ. સમસ્ત વિશ્વમાં એક પરમ ચૈતન્ય તત્વ વ્યાપી રહ્યું છે. ઈશાવાસ્યમિદમ સર્વમ યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીતા મા ગ્રદકસ સિદ્ધનમ. સમસ્ત વિશ્વમાં એક જ પરમ ચૈતન્ય તત્વ વાપરેલું છે. એટલા માટે શું કરો? ત્યાગ કરો. ત્યાગ કરી અને આનંદ કરો અને ભોગવો. અરે ત્યાગ કરીશ તો પછી ભોગવીશ કેવી રીતે? તેન ત્યક્તેન ભુંજીતા. ત્યાગ દ્વારા તમે ભોગવો. અરે હું જો મારી ત્યાગ કરી દઈશ પછી ભોગવીશ કેવી રીતે? તો ત્યાગ શેનો કરવાનો છે? તમારી મોટર ગાડીનો નહીં, બંગલાનો નહીં, ડ્રેસનો નહીં, તો કઈ ચીજનો ત્યાગ કરવાનો છે? સ્વાર્થ પરાયણતાનો ત્યાગ, સેલ્ફિશનેસનો ત્યાગ. અને એમાં કહ્યું, તેન તક્તેન ભુંજીતા મા ગૃધકસ સિદ્ધનમ. તમે બીજા કોઈની ધનને તમે હડપી ન લ્યો. છેતરામણી કરશો નહીં. કેમ? છેતરામણી કરશો એનો અર્થ છે તમે તમારી એક દિવ્ય ચેતના વાળી બીજી વ્યક્તિ પાસેથી તમે જે છેતરામણી કરશો એનું ફળ તમને કર્મના સિદ્ધાંત પ્રમાણે ભોગવવું પડશે.
એટલા માટે શું કરવાનું છે? તેન ત્યક્તેન ભુંજીથા. જરૂર ભોગવો, સુખ ભોગવો, આનંદ કરો, પણ ત્યાગ દ્વારા, સ્વાર્થ પ્રયાણતાના ત્યાગ દ્વારા, બીજાને છેતરામણી કરીને નહીં. અને નિસ્વાર્થતાનો, સ્વાર્થ પ્રયાણતાનો ત્યાગ કરો, આસક્તિનો ત્યાગ કરો, અનાસક્તિપૂર્વક સંસારમાં જીવો. શ્રી રામકૃષ્ણ દેવને બધા વ્યક્તિએ પૂછ્યું, રામકૃષ્ણ દેવ કહે કે ઈશ્વર પ્રાપ્તિ એ મનુષ્ય જીવનનો ઉદ્દેશ છે. તો બધાએ કહ્યું કે ઈશ્વર પ્રાપ્તિ માટે શું અમારે જંગલમાં જવું પડશે, હિમાલયમાં જવું પડશે? સંસારમાં રહેતા રહેતા ગૃહસ્થાશ્રમનું પાલન કરતા કરતા શું ઈશ્વરની પ્રાપ્તિ ન થઈ શકે? શ્રી રામકૃષ્ણ અવશ્ય થઈ શકે. પણ એક વાત યાદ રાખજો, જો પાણીમાં નાવ રહેશે તો વાંધો નથી, પણ જો નાવમાં પાણી આવશે તો નાવ ડૂબી જશે. તમે સંસારમાં વાંધો નથી, પણ સંસાર તમારા મનમાં રહેશે તો તમે ડૂબી જશો. સંસાર પ્રત્યેની આસક્તિ ન આવવા દેશો. અનાસક્તિ પૂર્વક સંસાર કરો, તેન તક્તેન ભુંજીથા. આ જ વાત રોકફેલરને કરી, સ્વામી વિવેકાનંદે, ટ્રસ્ટીશીપ મેનેજમેન્ટની વાત. અનાસક્તિપૂર્વક તમે સુખ ભોગવો. તો અનાસક્તિપૂર્વક કેવી રીતે સંસાર કરી શકાય? શ્રી રામકૃષ્ણ બહુ સુંદર ઉદાહરણ આપે છે. મોટા ઘરની કામવાળીની જેમ રહો. મોટા ઘરની આયા હોય ને, મોટા ઘરની એટલે કે પૈસાવાળા ઘરની, જે ખૂબ પૈસાવાળા હોય એ લોકોને ત્યાં એક આયા હોય. હવે શેઠાણી તો ખૂબ જાડી થઈ ગઈ ખાઈ પીને, એટલે એ તો કામ કરી શકે નહીં, એટલે કામવાળી રાખે, આયા. અને એ ઘરનું બધું કામ કરે, ને સાથે સાથે શેઠાણીનો નાનો બાબો હોય એને પણ એ કામવાળી સાચવે. અને પછી શું કરે પેલી કામવાળી? પેલા નાનકડા બાબાને કહે, બેટા હરી જમી લે, બેટા હરી નાઈ લે, બેટા હરી નિશાળે ચાલ. અને પેલો હરી પણ એનાથી એટલો હેવાયો થઈ ગયો કે પેલી નોકરાણી વગેરે ચાલે નહીં આયાની સાથે. અને પેલી આયા પણ એને કહે, બેટા હરી નાઈ લે. પણ આમ કહે છે જયારે નોકરાણી એ આયા બેટા હરી નાઈ લે, બેટા હરી જમી લે, ત્યારે જાણે છે આ મારો હરી નથી. મારો સાચુકલો હરી તો ત્યાં ઘરમાં બેસીને રડતો હશે, એ ક્યારેય ભૂલતી નથી. અને એટલા માટે શું થાય છે? એને કોઈ દિવસ આસક્તિ નથી, પ્રેમ કરે છે, રમાડે છે. એટલો બધો રમાડે છે કે પેલો હેવાયો થઈ ગયો, એના વગર રહેતો નથી. શેઠાણી પાસે નથી જતો, મા પાસે, પણ કામવાળી પાસે જાય, આયા પાસે જાય. પરંતુ આ આયા એને પ્રેમ પણ કરે છે, એની સેવા પણ બહુ સરસ સેવા કરે છે, પણ જાણે છે આ મારો હરી નથી. એટલા માટે એક દિવસે શું થયું કે પેલી જાપાનથી લાવી હતી નવી પ્લેટ, એ પેલી આયાના હાથમાંથી પડી ગઈ નીચે, અને શેઠાણીનો પિત્તો ગયો. આવી મોટી કિંમતી પ્લેટ હું જાપાની લાવી હતી તે તોડી નાખી, જા ગેટ આઉટ, ગેટ આઉટ. ભાવનગરનો મને ખ્યાલ નથી, પણ હું કેટલી જગ્યાએ જાઉં છું, બધી જગ્યાએ કહે છે સ્વામીજી સૌથી મોટું આજકાલ એટલું બધું ડેલી મેનેજમેન્ટ એટલું કોમ્પ્લિકેટેડ થઈ ગયું છે, પણ સૌથી મોટું જે ખૂબ એકદમ કઠિનમાં કઠિન છે આ કામવાળીનું મેનેજમેન્ટ. કામવાળી જડતી નથી. કેટલાક તો પાછા ફોન કરે. મેં કીધું ભાઈ મારે આટલું બધું કામ છે કે ના ના ના, રડતા રડતા કે હવે આ કામવાળી વગર નહીં ચાલે, અને કામવાળી અમે દેવડાવી દો. કેવી કામવાળી જોઈએ? તો અમને એવી કામવાળી જોઈએ ઝટપટ કામ કરે. આ મને છે ને ધીરું ધીરું કામ મને જરાય પસંદ નથી. ઝટપટ કામ કરે. પછી સ્માર્ટ હોવી જોઈએ, બુદ્ધિમાન હોવી જોઈએ, ઈશારામાં સમજે એવી સ્માર્ટ કામવાળી હોવી જોઈએ, અને સાફ સુથરું કામ કરે. મને ગંદુ કામ જરાય ન ગમે. અને પછી રજા ક્યારેય ન લે, ક્યારેય રજા ન લે, કે એક દિવસ રજા ન લે. 365 દિવસ આવે અને ઓછામાં ઓછી સેલેરી લે. હવે આવી નોકરાણી મળતી નથી. એટલે પેલી નોકરાણી મળવી તો બહુ મુશ્કેલ. પેલી નોકરાણીને તરત જ બીજી નોકરી મળી જશે. આ શેઠાણીને પછી બીજી નોકરાણી નહીં મળે, પછી પોતાના હાથેથી કામ કરવા જશે, પછી કમર તૂટશે, અને 5000 ફિઝિયોથેરાપીનો ખર્ચ. એલા કરતા એટલે 150 રૂપિયાની જાપાનની પ્લેટ ગઈ તે સારી હતી, ક્યાં હું વડવા બેઠી, પછી એને પસ્તાવો થાય. પણ જે હોય તે પછી પેલી નોકરાણી ગયા પછી પેલો હરી, નાનકડો હરી, એના વગર રડે છે. શેઠાણીથી છાનો રહેતો નથી. પણ પેલી નોકરાણીને ક્યારે રડવું નથી આવતું કે હાય મારો હરી, કે એને તો પેલાથી ખબર મારો હરી નથી, મારો સાચુકલો છોકરો તો બીજો છે, એટલે એને ક્યારેય દુઃખ ન થયું. એવી રીતે સ્વામી વિવેકાનંદ કહે છે, શ્રી રામકૃષ્ણદેવ કહે છે, સંસારમાં રહો, બધાની સેવા કરો, બધાને પ્રેમ કરો, પણ યાદ રાખજો આમાંનું કોઈ તમારું નથી. એક દિવસે અચાનક તમને ક્યાંક જવું, બધું પાસપોર્ટ વિઝા આવી જશે,
ટિકિટ આવી જશે અને બધું છોડીને જવું પડશે. બધું છોડીને જવું પડશે. બધું અહીંયા રહી જશે. એટલા માટે અનાસક્તિપૂર્વક સંસાર કરો. તો અહીંયા અનાસક્તિપૂર્વક સંસાર કરતા કરતા, ઘરનું કામ કરતા કરતા, ગૃહસ્થ આશ્રમનું કામ કરતા કરતા ઈશ્વરની પ્રાપ્તિ થશે. અનંત સુખ, અનંત જ્ઞાન, અનંત આનંદ, જેની વાત ગઈકાલે કરી હતી, એ મળી જશે. અનંત શાંતિ મળી જશે. તો અનાસક્તિ એની વાત આ ઈશાવાસ્યોપનિષદમાં કરી. ઈશાવાસ્યમિદમ સર્વમ યત્કિંચ જગત્યામ જગત તેન તક્તેન ભુંજી થા મા અગૃધ કસ્યસે ધનમ. તો કહે છે કે ત્યાગપૂર્વક તમે ભોગવો, અનાસક્તિપૂર્વક સંસાર કરો, તો તમને આ જીવનમાં સફળતા મળશે, સુખ અને શાંતિ મળશે, મહાન દુઃખમાંથી તમે મુક્ત થઈ જશો. આ ટ્રસ્ટીશીપ મેનેજમેન્ટનો પ્રિન્સિપલ જે ઈશાવાસ્યોપનિષદમાં આપેલો છે, જે મોડર્ન ક્વોન્ટમ મેકેનિક્સે પુરવાર કર્યો છે, આજે એની આપણને બહુ જરૂર છે. એથિકલ મેનેજમેન્ટ, કારણ કે જ્યારે આપણે એથિકલ મેનેજમેન્ટની વાત કરી છે, તરત જ એ લોકો કહેશે કે એથિકલ મેનેજમેન્ટ એ તો પ્રેક્ટિકલ નથી, અમે તો પ્રેગ્મેટિક બનવા માંગીએ છીએ, અમારે તો વધારેમાં વધારે પૈસો જોઈએ અને તત્કાળ અમને સફળતા જોઈએ, ઇન્સ્ટન્ટ સક્સેસ જોઈએ, ઇન્સ્ટન્ટ કોફી, ઇન્સ્ટન્ટ સક્સેસ, અને નહીં ઇન્સ્ટન્ટ સક્સેસ મળે તો ઇન્સ્ટન્ટ ડેથ, આત્મહત્યા કરશું. બધા ખાસ કરીને યુવાનોને એટલી બધી આત્મહત્યાઓના પુસ્તકો પ્રકાશિત થઈ રહ્યા છે. અને ગઈકાલે મેં વાત કરી, ઇન્સ્ટન્ટ સક્સેસ નહીં મળે તો ઇન્સ્ટન્ટ ડેથ. ધૈર્ય નથી રહ્યું. પણ આ જે વાત છે, પાવર ઓફ એથિક, જે ટ્રસ્ટીશીપ મેનેજમેન્ટ, આ સિદ્ધાંતની આજે બહુ જરૂર છે. જે જ્હોન ડી રોકફેલર અને સ્વામી વિવેકાનંદે આપ્યું હતું, એ જ વાત હવે આજે બિલ ગેટ્સ પાસે પહોંચી. જયારે બિલ ગેટ્સ પહેલી વાર આવ્યો ભારતમાં, ત્યારે સમાચાર પત્રોના રિપોર્ટરે એમને ઇન્ટરવ્યુ લીધો કે વાય હેવ યુ કમ ટુ ઇન્ડિયા? બીકોઝ આઈ હેવ ગોટ એ ગ્રેટ રિસ્પેક્ટ ફોર ઇન્ડિયન સ્પિરિચ્યુઅલ ઇટિંગ કલ્ચર. તમે મારે ભારતીય સંસ્કૃતિ પ્રત્યે મને બહુ માન છે, એટલા માટે આવ્યું. કેવી રીતે તમને માન આવ્યું? આફ્ટર રીડિંગ ધ બુક્સ ઓફ સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચીને મને બહુ સન્માન થયું. તો તમે સ્વામી વિવેકાનંદ પુસ્તકો વાંચ્યા છે? ત્યારે બિલ ગેટ્સે કહ્યું, આઈ ડુ નોટ ગો ટુ બેડ વિધાઉટ રીડિંગ એ ફ્યુ પેजेस ફ્રોમ ધ બુક્સ ઓફ સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદ પુસ્તકો વાંચ્યા વગર હું સૂતો નથી. મેં આ વાત વાંચી તો મને વિશ્વાસ ના આવ્યો, કારણ કે મને જે મારો કોન્સેપ્ટ હતો બિલ ગેટ્સની, મારી જે ધારણા હતી, એ તો કટ થ્રોટ કોમ્પિટિશનમાં માનવાળો, કેટલા હરીફોને તો કાપીને ખતમ નહીં કર્યા. એ કોઈ દિવસ સ્વામી વિવેકાનંદ પુસ્તક વાંચે? અશક્ય. પણ જયારે પાછળથી મેં વાંચ્યું પેપરમાં કે બિલ ગેટ્સે જાહેરાત કરી છે કે એ તો સૌથી મોટો ધનપતિ હતો, ત્યારે $60 બિલિયન નો માલિક હતો. એમાંથી એણે કહ્યું કે માત્ર $10 મિલિયન પોતાના બાળકો માટે રાખશે અને બાકી બધું એ ચેરિટીમાં આપી દેશે. અને ખરેખર ઈસવીસન 2000માં એણે મિલિંદા એન્ડ બિલ ગેટ્સ ફાઉન્ડેશન તૈયાર કર્યું, ગરીબોને મદદ કરવા માટે, રોગીઓને મદદ કરવા માટે. અને $30 બિલિયન $30 બિલિયન એણે શિફ્ટ કરી દીધા ઓલરેડી. અને છેલ્લા કેટલા વર્ષોથી દર વર્ષે યાદી બહાર પડે કે કોણ વ્યક્તિએ સૌથી વધારે દાન આપ્યું, એમાં બિલ ગેટ્સનું નામ સૌથી મોખરે હોય છે. હવે હું સમજી શકું કે હા, સ્વામી વિવેકાનંદ સંદેશ એણે સાંભળ્યો હશે, કર્મયોગનું પુસ્તક એણે વાંચ્યું હશે, પણ આ જે ટ્રસ્ટીશીપ મેનેજમેન્ટની વાત, એ આજે બહુ જ પ્રાસંગિક છે. એ આપણે બિઝનેસમાં લાવવી પડશે. એથિકલ પ્રિન્સિપલ્સ આપણે બિઝનેસ એથિક્સ લાવવા પડશે. અને જો નહીં લાવીએ તો આપણે બહુ મોટું ખરી પરિણામ ભોગવવું પડશે. અને એની રેશનાલિટી માટે ઘણા લોકો કહે છે કે આ આધ્યાત્મિક ચેતના, એ તમે જે વાત કરો છો એનો કોઈ પુરાવો છે? હવે મોડર્ન સાયન્સે એક નવી વિભાવના વ્યક્ત કરી છે. અત્યાર સુધી આપણે માનતા હતા ધ સિક્રેટ ઓફ સક્સેસ ઇઝ આઈક્યુ. આઈક્યુ દ્વારા, ઇન્ટેલિજન્સ ક્વોશન્ટ દ્વારા આપણને સફળતા મળશે. પણ 1991માં ડેનિયલ ગોલમેને શોધ કરી ઇક્યુ, ઇમોશનલ ઇન્ટેલિજન્સ. ઇમોશનલ ઇન્ટેલિજન્સ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ દેન ઓર્ડિનરી ઇન્ટેલિજન્સ. ઇક્યુ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ દેન આઈક્યુ. અને હવે લેટેસ્ટ ડિસ્કવરી છે એસક્યુ. દાના ઝોહારનું પુસ્તક છે, પુસ્તકનું નામ છે એસક્યુ, સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ, ધી અલ્ટિમેટ ઇન્ટેલિજન્સ. અને એમાં દાના ઝોહાર કહે છે ન્યુરોલોજીકલી, ફિઝિયોલોજીકલી, biologically, psychologically, from every point of view, there is a concluding evidence. There is something called SQ, which is the basis of both IQ and EQ. And what is IQ? IQ will tell you how to play the game of life. What is EQ? EQ will tell you how to play the game of life under changed circumstances with changed strategies.
And what is SQ? SQ will tell you whether to play the game of life at all or not. Well, that's your choice. એ દાનાઝોર કહે છે કે વૈજ્ઞાનિકોએ પુરવાર કર્યું છે કે એસક્યુ નામની વસ્તુ છે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ, એસક્યુ. અને એસક્યુ આવશે તો આઈક્યુ પોતાની મેળે આવશે, પણ આ ત્રણેયની જ આવશ્યકતા છે આપણા ડેવલપમેન્ટ માટે. તો આઈક્યુ શું છે? ઇન્ટેલિજન્સ કોશન્ટ. ઇન્ટેલિજન્સ કોશન્ટ તમને શું શીખવાડશે? જીવનની રમત કેવી રીતે રમવી એ તમને આઈક્યુ શીખવાડશે. ઇક્યુ ઇમોશનલ કોશન્ટ એ તમને શું શીખવાડશે? જીવનમાં જ્યારે પરિસ્થિતિ બદલાય ત્યારે એ પ્રમાણે પોતાની મનસ્થિતિ બદલાવીને કેવી રીતે જીવનની રમત વધારે સારી રીતે રમવી એ તમને ઇક્યુ શીખવાડશે. અને એસક્યુ શું શીખવાડશે? જીવનની રમત રમવી કે નહીં એ તમને એસક્યુ શીખવાડશે. જીવનની રમત શા માટે રમી રહ્યા છે? વોટ ઇઝ ધ મિનિંગ ઓફ લાઈફ? વોટ ઇઝ ધ પર્પઝ ઓફ લાઈફ? આ જીવનનો ઉદ્દેશ શું છે? જીવનનું લક્ષ્ય શું છે? શા માટે આપણે પૃથ્વી પર આવ્યા છીએ? ક્યાં જવાનું છે? આ બધું એસક્યુ શીખવાડશે. અને આ એસક્યુ નું ડેવલપમેન્ટ હવે ન્યુરોલોજીકલી એ લોકો પુરવાર કર્યું છે કે દેર ઇઝ એ ગોડ સ્પોટ. EEG મશીન દ્વારા એને સ્પાર્ક કરીને જોયું કે દેર ઇઝ અ ગોડ સ્પોટ. એટલા માટે હવે બધા લોકો આધ્યાત્મિક ચેતના તરફ આગળ વધી રહ્યા છે. સ્પિરિચ્યુઅલિટી એન્ડ મેનેજમેન્ટના ક્ષેત્રમાં સ્પિરિચ્યુઅલિટી એ આધ્યાત્મિકતાનું બહુ મોટું મહત્વ વધી રહ્યું છે. લિબરેટિંગ ધ કોર્પોરેટ સેલ્ફ, રિચાર્ડ બાર્ટનની એક પુસ્તક છે જેમાં એમણે કહ્યું છે કે આવી રીતે આધ્યાત્મિકતા બહુ જ મહત્વની છે. અને એ ફૂલ ટાઈમ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ બની ગયા છે. અને કોણ એના ક્લાયન્ટ કોણ છે? વર્લ્ડ બેંક, સ્વિસ ડેવલપમેન્ટ કોર્પોરેશન, સ્વિસ ગવર્મેન્ટ, આ બધા એના ક્લાયન્ટ છે. ફૂલ ટાઈમ સ્પિરિચ્યુઅલ એડવાઇઝર લિંકન બાર્નેટ, એ રિચાર્ડ બાર્નેટ, એનું પુસ્તક છે ધી લિબરેટિંગ ધ કોર્પોરેટ સેલ્ફ. આ પુસ્તકો બહુ વેચાઈ રહ્યા છે, પ્રખ્યાત થઈ રહ્યા છે. સમસ્ત વિશ્વમાં આ સ્પિરિચ્યુઅલિટી બેઝડ મેનેજમેન્ટ આવી રહ્યું છે અને એથિકલ બેઝડ મેનેજમેન્ટ આવી રહ્યું છે. એથિક્સ ઇન બિઝનેસ એન્ડ મેનેજમેન્ટ એ બહુ મોટા પાયે આવી રહ્યું છે. લીડરશીપના ક્ષેત્રે there is a paradigm shift. સર્વન્ટ લીડરશીપ ઇઝ બિકમિંગ વેરી પોપ્યુલર. રોબર્ટ ગ્રીનલીફે એની શોધ કરી, પણ આપણા માટે કંઈ નવું નથી. આપણે ત્યાં તો પહેલેથી જ આ સર્વન્ટ લીડરશીપનું પાલન થઈ રહ્યું છે. કેટલા બધા લીડર્સે કર્યું. શ્રી કૃષ્ણ ભગવાન સારથી બનીને બતાવી દીધું સર્વન્ટ લીડરશીપની વાત. તો આપણને ત્યાં ભગવદ્ ગીતામાં મળે છે. હવે આજે અમેરિકામાં એ લોકો સર્વન્ટ લીડરશીપની વાત કરે છે કે નેતાએ ધ લીડર શુડ લીડ બાય એક્ઝામ્પલ એન્ડ નોટ બાય પ્રીચિંગ. એ પોતાના ઉદાહરણ દ્વારા બતાવશે અને સેવા દ્વારા એ લીડરે પોતાના જીવનમાં બલિદાન દ્વારા, ત્યાગ દ્વારા, સેવા દ્વારા એણે પોતાના ટીમમેટ્સની જે એ લોકોના જો મનને જીતી લેવાના છે અને એ લોકો પોતાની મેળે સ્વમેળે તમારું પાલન કરશે. બાકી હવે જૂનો જમાનો ગયો. હાયર એન્ડ ફાયર મેથડ ઇઝ નો લોંગર પરમિસિબલ. પીટર ડકર કહે છે મેનેજિંગ ઇન ધ નેક્સ્ટ મિલેનિયમ ઇઝ ગોઈંગ ટુ બી વેરી ડિફિકલ્ટ. Managers and executives from now onwards are going to be more and more ineffectual with no authority whatsoever their subordinates. હવે it is going to become very difficult. Why? Because it is going to be a sanctuary of knowledge workers. અત્યાર સુધી તમારે જે તમે મજૂરોને તમે જેવી રીતે તમે ટ્રીટ કરતા હતા એવી રીતે તમે તમારા એમ્પ્લોઈઝને ટ્રીટ નહીં કરી શકો. કેમ? કારણ કે દે આર નોલેજ વર્કર્સ. તમારા કરતા એનામાં વધારે જાણે છે. તમે જેટલું કોમ્પ્યુટરનું જ્ઞાન જાણો છો એના કરતા તમારા એમ્પ્લોઈઝ વધારે જ્ઞાન જાણે છે. એનું વધારે એની પાસે જ્ઞાન છે. દે આર નોલેજ વર્કર્સ. યુ કેન નોટ કંટ્રોલ ધ નોલેજ વર્કર્સ ધ વે યુ આર કંટ્રોલિંગ ધ ઓર્ડિનરી લેબર બ્લુ કલર જોબ વર્કર્સ. અને એટલા માટે તમારે યુ હેવ ટુ એડોપ્ટ સર્વન્ટ લીડરશીપ. એટલે આ બધું આખું પેરાડાઇમ શિફ્ટ આખા મેનેજમેન્ટના ક્ષેત્રમાં થઈ રહ્યું છે. એન્ડ વન ઓફ ધ સાઇન ઇઝ ધ પાવર ઓફ એથિકલ મેનેજમેન્ટ. Business ethics is becoming very important, and if we do not adopt business ethics, જો આપણે આ બિઝનેસમાં ethical values નહીં લાવીએ, one day we will be wiped out because of the sheer law of karma, and also we will be instrumental in becoming we will be also indirectly responsible for the fall down of so many other industries nearby. એક કંપની જો એવી રીતે લિક્વિડેટ થાય અને આવી રીતે ભોપાળું કરે એને કારણે બીજી બધી કંપનીઓને એની આંચ લાગે છે. આજે જયારે ઇકોનોમિક મેલ્ટડાઉન થઈ રહ્યું છે, ઇટ્સ અ બિગ ઇકોનોમિક મેલ્ટડાઉન. અમારા એક ઓળખીતા ગયા હતા બરોડાથી, જોડી લઈને ગયા હતા ડોનેશન લાવવા માટે, ખાલી હાથે પાછા ફર્યા.
પછી કે સ્વામીજી, મેં કીધું કેટલા મળ્યા? અરે મળવાની વાત શું છે, મને લાગે છે કે હું લઈ જાત તો સારું હતું, ત્યાં બધાની હાલત બહુ ખરાબ છે. ઇકોનોમિક મેલ્ટડાઉન એવું છે કે બધા અમેરિકન લોકો એ રડી રહ્યા છે. દરરોજના લાખો લોકો, હજારો લોકો અનએમ્પ્લોયડ થઈ રહ્યા છે. બહુ જ ખરાબ હાલત છે. આપણે હજી ભારતમાં હજી આવશે ધીરે ધીરે, એમ નહીં માનતા, પણ તેમ છતાં આપણી પાસે એક બહુ સરસ સ્પિરિચ્યુઅલ બેસ છે કે આપણા દેશમાં લોકોની પાસે એ આધ્યાત્મિક ધરા છે, ધ્યાન અને યોગનો સહારો આપણી પાસે છે. એટલે આપણે એ કદાચ ઇકોનોમિકલી આપણને એનો ધક્કો લાગે તો પણ એ શોક એબ્ઝોર્બ કરવાની આપણામાં કેપેસિટી છે, જે એ લોકો પાસે નથી, કારણ કે એ લોકો ફુલ્લી મટીરિયલિસ્ટિક છે. એટલે એ લોકોને જરાક વધારે લાગે છે. પણ આપણે પણ આના માટે તૈયાર રહેવું પડશે. અને ઇફ વી રિયલી વોન્ટ ટુ એવોઇડ ઓલ ધોઝ થિંગ્સ, વી મસ્ટ એડોપ્ટ એથિકલ મેનેજમેન્ટ. અત્યારે આજે ઇકોનોમિક મેલ્ટડાઉન થયું છે એના બે કારણો. નંબર 1, કન્ઝ્યુમરિઝમ, આર્ટિફિશિયલ કન્ઝ્યુમરિઝમ. આપણે આર્ટિફિશિયલ ડિમાન્ડ કરાવી, ક્રેડિટ કાર્ડ તમે લઈ જાઓ, ટીવી લઈ જાઓ, તમારે પૈસાની ચિંતા નહીં કરતા. વી નો હાઉ ટુ ગેટ મની ફ્રોમ યુ. તું લઈ તો જાઓ, કાર લઈ તો જાઓ. અને આવી રીતે ટીવીમાં જાહેરાત બતાવીને બાળકોને ભેરવીને, અને પછી આ બાળકોને એ લોકો ઇમોશનલ, એ લોકો બ્લેકમેલ કરે એડવર્ટાઇઝમેન્ટ વાળા. અને પછી બાળકો પછી ઇમોશનલ બ્લેકમેલ કરે પેરેન્ટ્સનું, અને પછી પેરેન્ટ ક્રેડિટ કાર્ડથી બધા ખરીદતા જાય, અને છેવટે આ ઇકોનોમિક મેલ્ટડાઉન આવે. પછી ધડાધડ બેંકો બધી ખતમ થઈ જાય. કેમ? પૈસા તો છે નહીં. પારખે પૈસે કેટલા દિવસે દિવાળી કરશો, કેટલા વખત દિવાળી કરશો, કેટલા વખત દિવાળી ઉજવશો? બધા પારખે પૈસા જ કરી રહ્યા છે. પણ એકની પાસે તો પૈસો હોવો છે, કોઈની પાસે પૈસો નથી, બધા ઉપરથી. અને પછી છેવટે ધમ દઈને પડ્યા નીચે. હજી તો ઘણું બધું બાકી છે. ધીસ ઇઝ ઓનલી આઈસબર્ગ, ટીપ ઓફ ધ આઈસબર્ગ. હજી ટીપ ઓફ ધ આઈસબર્ગ, હજી ઘણું બધું બાકી છે. અને એની ઇફેક્ટ અહીંયા ભારતમાં આવવાની છે. સો દેટ ઇઝ વાય લેટ અસ બી કેરફુલ. આ જે અનએથિકલ પ્રેક્ટિસીસ થઈ ગઈ, ઇટ ઇઝ અનએથિકલ. તમે ગમે તેમ કરીને નાના બાળકોને ફોસલાવીને એવી એડવર્ટાઇઝમેન્ટ આપો, અને એવી રીતે આર્ટિફિશિયલ ડિમાન્ડ વધારી દો, અને પછી તમારી વસ્તુઓ વેચવા માટે થઈને તમે આવી રીતે ક્રેડિટ કાર્ડ દ્વારા વેચો, અને પછી તમે અનએથિકલ મીન્સ દ્વારા એ પૈસા વસૂલ કરો, અને એમાં આ ઘણી બધી બેંકો ખતમ થઈ જાય, તો દેટ ઇઝ અનએથિકલ પ્રિન્સિપલ. વી હેવ ટુ બી વેરી કેરફુલ દેટ વી ડુ નોટ ફોલો ધ સેમ થિંગ ઇન ઇન્ડિયા. ઓલરેડી થઈ ગયું છે. આ સત્યમના બધા જે ભોપાળા ખુલી રહ્યા છે, હજી ઘણું બધું અંદરમાં છે, પણ તેમ છતાં બાય એન્ડ લાર્જ હજી આપણે ટકી રહ્યા છીએ. તો જાગ્યા ત્યારથી સવાર. Now we should immediately go for power of ethical management. We should adopt ethical principles. We must believe in the law of karma. આપણા મનની શાંતિ માટે અને લાંબા ગાળાની સફળતા માટે let us get rid of this instant success. Let us get rid of the attraction of this instant success. આપણને શરૂઆતમાં લાગે છે, બહુ ગ્લેમરસ લાગે છે કે ચાલો ને આપણે પણ બધાની સાથે કરીએ, પણ it is going to be a very heavy price. એટલા માટે today we need this power of ethical management in business, in every field. પ્રશ્ન ઉપસ્થિત થાય છે, why should I be ethical? This is the most important question. If I know all the ministers, if I know I have a political backing, if I have got muscle power and money power, if I know how to pocket the judiciary also, if I have got power over the police force and intelligence department, and if I have the capacity of concealing all my bad deeds, why should I follow ethical principles? Why should I not cheat others? આ સૌથી મોટો પ્રશ્ન છે. જો હું જાણતો હોઉં કે જ્યુડિશિયરીને કેવી રીતે કરપ્ટ કરવું, મારી પાસે એવી શક્તિ હોય, મારી પાસે પોલિટિકલ પાવર હોય, મારી પાસે ગુંડાઓનો પાવર હોય, મારી પાસે પૈસાઓનો પાવર હોય, એવો પૈસાનો પાવર હોય કે બધા પોલીસ ઓફિસરને પણ હું લાંચ રિશ્વત દઈને મારો કેસ હું એ કરી શકું, તો પછી મારે શા માટે ઈમાનદારી પૂર્વક જીવવું જોઈએ? શા માટે હું બીજાની ધન સંપત્તિ ન હડપી લઉં? શા માટે હું ન કરું? આ એક પ્રશ્ન જાગૃત થાય છે. ઉત્તર છે, સ્વામી વિવેકાનંદ કહે છે, અલ્ટિમેટલી all the values are derived from the soul.
જેટલી વેલ્યુઝ છે, મૂલ્યો, એ બધા મૂલ્યોનો જે મૂળભૂત જે એનો પાયો છે એ છે આપણું આત્મા. દરેક મનુષ્યના હૃદયમાં આત્મા રહેલો છે અને એ આત્માને ડંખે છે જ્યારે તમે ખરાબ કામ કરો છો. તમે બાકી બધાને તો તમે ધોખો આપી શકો, છેતરી પણ શકો, પોતાની જાતને તમે ક્યારેય છેતરી શકશો નહીં. ઇટ ઇઝ નોટ પોસિબલ. ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ડિસીવ યોર સેલ્ફ. એ જે અંદરમાં જે ડંખ લાગે છે આત્માનો, એને તમે કરી શકશો નહીં. અને બીજું, ઇટ ઇઝ અ હોલિસ્ટિક યુનિવર્સ. આખું વિશ્વ એક છે. એટલે તમે અને તમે જેને તમે છેતરી રહ્યા છો અને તમે પોતે જે છેતરાવાળા છો, એ બે નથી, બે એક જ છે. એટલે છેતરાવાળાને જો તમે કોઈ પણ દુઃખ પહોંચાડશો, આવતીકાલે તમને એ દુઃખ પહોંચવાનું જ છે. ધીસ ઇઝ સિમ્પલ લો ઓફ કર્મા કમિંગ ફ્રોમ ધી concept of the holistic universe, which has been verified scientifically by the modern quantum mechanics. એક બહુ સુંદર ગીત છે. સ્વામી વિવેકાનંદ બહુ ફેવરેટ ગીત હતું. શ્રી રામકૃષ્ણનું પણ બહુ ફેવરેટ ગીત હતું. બંને બહુ સુંદર ગાયક હતા. જ્યારે પણ સ્વામી વિવેકાનંદ આવે, નરેન ગીત ગા, એટલે નરેનનાથ દત્ત કોલેજના વિદ્યાર્થી હતા, બહુ ગીત ગાય. પછી કે નરેન કે હું જાઉં છું. ના, પેલું ગીત ગા, પછી તને જવા દઈશ. કયું ગીત? એક બહુ સુંદર ગીત છે જે સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણદેવનું બંનેનું ફેવરેટ હતું. અંતિમ મુગલ સમ્રાટ બહાદુર શાહ ઝફર, એનું લખેલું ગીત. એ સૂફી સંત હતા, પણ એમણે જે ગીતમાં લખ્યું છે એમાં આ વૈશ્વિક ચેતનાની વાતો છે. એમાં વેદાંતનો આખો સંદેશો આવી ગયો. તુજસે હમને દિલ કો લગાયા, જો કુછ હૈ સો તું હી હૈ, એક તુજકો અપના પાયા, જો કુછ હૈ સો તું હી હૈ. સમસ્ત વિશ્વમાં હે ઈશ્વર, તમે જ તમે છો. सबके मकान दिल का मकीन तू, कौन सा दिल है जिसमें नहीं तू, हर एक दिल में तू ही समाया, जो कुछ है सो तू ही है. આ ઉપનિષદની જ વાત છે. એશ સર્વેષુ ભૂતેષુ ગુણો આત્માના પ્રકાશતે દૃશ્યતે તો ગ્રયા બુદ્ધ્યા સૂક્ષ્મયા સૂક્ષ્મદર્શિભી. પ્રત્યેક મનુષ્યની અંદર આત્મા રહેલો છે. क्या मलायक, क्या इंसान, क्या हिंदू, क्या मुसलमान, जैसा चाहा तूने बनाया, जो कुछ ऐसे तो ये. तम स्त्री तम पुमानसी तम कुमार उतवा तुमारी, तम जीर्णो दंडे न वंचसी, तम जातो भवसी विश्वतो मुखा. શ્વેતા ક્ષેત્રોપનિષદની વાત છે. હે પ્રભુ, તમે જ પુરુષ છો, તમે જ સ્ત્રી છો, તમે જ એ વૃદ્ધ છો જે લાઠીને સારે ચાલે છે. હે પ્રભુ, સર્વસ્વ તમે જ તમે છો. અને પછી काबा में क्या, देवल में क्या, तेरी परस्तिस होगी सब जहां, सभी ने तुझको सिर झुकाया, जो कुछ है सो तो ही. એક જ પરમાત્મા દરેક જગ્યાએ વ્યાપ્ત છે. મંદિર, મસ્જિદ, ગિરજાઘરમાં શ્રી રામકૃષ્ણદેવે પોતાના જીવનની પ્રયોગશાળામાં વિવિધ ધર્મોની આચરણ કરી, વિવિધ ધર્મોની સાધના કરી, પોતાના જીવનની પ્રયોગશાળામાં પુરવાર કર્યું કે બધા ધર્મો અંતમાં એક જ પરમ સત્ય તરફ લઈ જાય છે. જો તો મોત, તો પોત. જેટલા મત તેટલા પથ. મંજિલ એક છે, રસ્તા અલગ અલગ છે. જેને જે રસ્તે જવું હોય જાઓ. હિન્દુ જેને કહે છે તળાવને એક ઘાટે, જેને કહે છે હું તો જળ લઈ આવ્યો, અને બીજા ઘાટેથી મુસલમાન જેને કહે છે અરે ના ના, હું તો પાણી લઈ આવ્યો. ત્રીજા ઘાટેથી ક્રિશ્ચિયન જેને કહે ના ના, હું તો વોટર લઈ આવ્યો. ચોથા ઘાટેથી ચોથો જેને કહે ના ના, હું તો એક્વા લઈ આવ્યો. ભલે પણ ઝઘડો શા માટે કરો છો? એનું જ નામ જળ, એનું જ નામ પાણી, એનું જ નામ વોટર, એનું જ નામ એક્વા. અને જો સાયન્ટિસ્ટ લોકોને પૂછશો કે ભાઈ H2O છે, હવે નામ તમારે જ દેવું. બેસિકલી ઇટ ઇઝ H2O. તો એક જ પરમ સત્ય તરફ છે. કોઈ કહે છે અલ્લાહ, કોઈ કહે છે ગોડ, કોઈ કહે છે રામ, કોઈ કહે છે કૃષ્ણ, કોઈ કહે છે કાલી. જેને જે નામ દેવું, એક જ પરમ સત્ય તરફ છે. અને પછી કહે છે अर्श से लेकर फर्श जमी तक और जमी से अर्श बरी तक जहां में देखा तू ही नजर आया, जो कुछ है सो तू ही. ચારે તરફ એ જ પરમ સત્ય ચૈતન્ય તત્વ વ્યાપ્ત રહ્યું છે. सोचा समझा देखा भाला, तुझ जैसा न कोई ढूंढ निकाला, अब यह समझ में जफर की आया, जो कुछ है सो. એ પરમ ચૈતન્ય તત્વ બધી જગ્યાએ વ્યાપ્ત છે. અને કારણ કે આ ઇઝ અ હોલિસ્ટિક યુનિવર્સ, કારણ કે આ વૈશ્વિક ચેતના એક છે, એટલા માટે આપણે જો બીજાને છેતરશું, તો કોઈને જે છેતર્યો હશે આપણે, એ જે મેં વાત કરી, જો કોઈને આપણે દુઃખ આપ્યું હશે, તો આવતીકાલે કે પરમ દિવસે આપણને એ દુઃખ સહન કરવું પડશે. આપણે જો કોઈને કટુ વચન કહ્યા હશે, એ જ કટુ વચન આખા વિશ્વમાં ફરી ફરીને પછી કાનમાં આવશે. પણ તમે બે કહ્યા હશે તો બે નહીં આવે, 4 આવશે, કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ સહિત આવશે.
બે કાનથી બે શબ્દો બોલો, સાંભળવા પડશે, કટુ વાક્ય. જો તમે મોટેથી કોઈને કહ્યું હશે. ધીસ ઇઝ ધ સિમ્પલ લો ઓફ કર્મ. તમે માનો કે ન માનો, કર્મનો સિદ્ધાંત કામ કરશે. ધીઝ આર ઓલ લાઇટ હાઉસ પ્રિન્સિપલ. અને એટલા જ માટે આપણે લેટેસ્ટ ટ્રાય ટુ એડોપ્ટ ધી પાવર ઓફ એથિકલ મેનેજમેન્ટ. બધાને મળીને ખૂબ આનંદ થયો. આ તો એક વિશાળ, એટલો બધો ટોપિક, એટલો બધો વિશાળ છે. ઇટ્સ અ વેરી વાસ્ટ સબ્જેક્ટ, ધ પાવર ઓફ એથિકલ મેનેજમેન્ટ. There are so many books that are coming in the for the power of ethical management. There are so many books, and how this US based Aspen Institute is also trying to about એટલી ઘણી બધી વાતો છે. But anyway, I have given some fundamentals to give you an idea that power of ethical management is a must. Let us try to adopt the ethical practices. આપણે પોતાના જીવનમાં મૂલ્યોને સ્થાન આપી, વ્યક્તિગત જીવનમાં, સામાજિક જીવનમાં, કોર્પોરેટ સેક્ટરમાં, બિઝનેસ સેક્ટરમાં, ઓફિસીસમાં, સરકારી લેવલે, બધી જગ્યાએ જો મૂલ્યોનું પ્રતિસ્થાપન થશે, then it will lead us to not only success but also happiness. Not only happiness, also peace. Not only happiness and peace and success, but also fulfillment, which is the real goal of human life. Thank you very much.